पंच नमुकारो सब पाव पणासनो सव पाव पणासनो मंगलानं च सव्वेसि मंगलानं च सव्वेसि परमं हवै मंगलम परमं हवै मंगलम। ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय। जय सच्चिदानंद जय सच्चिदानंद। प्रत्यक्ष दादा भगवान ने साक्षी प्रत्यक्ष दादा भगवान ने साक्षी वर्तमाने महाविदेह क्षेत्र में विचरता वर्तमाने महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्व जीवो सुख अने शांति ने पामो जगतना सर्व जीवो सुख अने शांति ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चकेश्वरी माँ हे श्री चकेश्वरी माँ हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो अने सहायक संजोगो प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ हे श्री अम्बे माँ हे श्री अम्बे माँ हे श्री भद्रकाली माँ
हे श्री भद्रकाली मां, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय किंचित मात्र पण दुख न थाय देवी श्यादवाद वाणी श्यादवाद वाणी श्यादवाद वर्तन श्यादवाद वर्तन अने श्यादवाद मनन करवानी अने श्यादवाद मनन करवानी परम शक्ति आपो परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद सर्वे महात्माओं ने जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद आध्यात्म विज्ञान ની જે આપણે વાતો કરીએ છે એનો હાર્દ શું છે આધ્યાત્મ શબ્દ સે કેમ વાપરીએ છે અને વિજ્ઞાન શબ્દ કેમ વાપરીએ છે આધ્યાત્મ એટલે ભૌતિકતાથી ઉપરને આધ્યાત્મ કહેવાય અને ભૌતિક વસ્તુ છે એ રિલેટિવ સત્ય છે અને આધ્યાત્મ શબ્દ સનાતન સત્યને વપરાય સનાતન સત્ય એ આધ્યાત્મમાં જાય અને ભૌતિક શબ્દ એ રિલેટિવ સત્ય અને ધર્મમાં જાય સામાજિક સોશિયલ અને રિલીજિયસ એ બંને ભૌતિકમાં જાય અથવા વ્યવહારમાં જાય આધ્યાત્મિક શબ્દ સનાતન સત્યમાં જાય વિજ્ઞાન શબ્દ કેમ વપરાયો તો કે વિજ્ઞાન શબ્દ ત્યારે વપરાય કે જ્યારે કોઈ પણ વસ્તુને સૈદ્ધાંતિક રજૂઆત કરવી હોય તો એને વિજ્ઞાન કહેવાય અને કોઈને કોઈ પણ વસ્તુને વ્યવહાર સત્યથી રજૂ કરવી હોય તો એ સામાજિક કહેવાય સામાજિક એટલે વ્યવહાર સત્ય એકબીજાને ગમે તેવું એકબીજાને હેલ્પફુલ થાય તેવું એકબીજા સાથે એડજસ્ટ થાય તેવું એકબીજા માટે હિતકારી હોય તેવું એ બધું સામાજિક કહેવાય સામાજિક અને ધાર્મિક કહેવાય પણ એમાં સિદ્ધાંત ના હોય બધા માટે સરખો સિદ્ધાંત ના હોય જ્યારે આધ્યાત્મ શબ્દ છે એ રિલેટિવ ડિફરન્સીસ રિલેટિવ ડિફરન્સીસ થી પર છે જેની અંદર બીજો ઓપ્શન ના હોય એટલે એને આધ્યાત્મ કહે છે આધ્યાત્મ વસ્તુ એ મૂળ છે અને આ આ ભૌતિક વસ્તુ લૌકિક વસ્તુ રિલેટિવ સત્ય વસ્તુ એ ઉત્પન્ન થઈ અને નાશ થવા વાળું છે એ શાશ્વત નથી અને એ સમયે સમયે વ્યક્તિએ વ્યક્તિએ અને એ જ વ્યક્તિના જીવનમાં એક જ વ્યક્તિના જીવનમાં અનેક વખત માન્યતા રૂપે બદલાયા જ કરે અવસ્થા રૂપે બદલાયા જ કરે બિલીફ રૂપે બદલાયા જ કરે ટૂંકમાં પરિવર્તનશીલ હોય ભૌતિક માન્યતાઓ વ્યવહારિકતા આ બધું પરિવર્તનશીલ હોય આધ્યાત્મમાં બધું નોન પરિવર્તનશીલ હોય કારણ કે પ્રિન્સિપલ ઉપર આધારિત છે સિદ્ધાંત ઉપર આધારિત છે એટલે બદલાય નહીં ના વ્યક્તિએ વ્યક્તિએ બદલાય ના અવતારે અવતારે બદલાય કાયમનું જ હોય જ્યારે સોશિયલ લાઈફ રિલીજિયસ લાઈફ અને વ્યૂ પોઈન્ટ વાળી લાઈફ એ તો સમય સંજોગો પ્રમાણે બદલાયા કરે એમાં કોઈ પરમેનન્ટ વસ્તુ હોય નહીં એટલે એની અંદર ગુડ અને બેડ હોય સારું અને ખરાબ હોય દરેક બાબતમાં ચારિત્ર વાળો ચારિત્ર વગરનો સીધો માણસ અને વાંકો માણસ ભણેલો અને અભણ ભણેલા અને કુંવારા સુખી અને દુખી ભણેલા અને અભણ આવા દ્વંદ્વો હોય એ બધું છે સોશિયલ લાઈફ છે આ ધર્મને પાળનારો ને આ ધર્મને ના ફોલો કરનાર આ બધું જ રિલેટિવ સત્ય છે એની અંદર કોઈ પરમેનન્ટ ટ્રુથ ના હોય એ વ્યૂ પોઈન્ટ હોય અને વ્યૂ પોઈન્ટો બધાના જુદા જુદા હોય એની અંદર કશું યુનિવર્સલ ટ્રુથ ના હોય કશું જ ના હોય અને એટલે લાખ અવતાર સુધી કોઈ પણ માણસ સારો હોય કે ખરાબ હોય કે કોઈ પણ માણસ કોઈ પણ ધર્મને ફોલો કરતો હોય તો પણ લાખ અવતાર સુધી એને સનાતન સત્ય શું છે ના સમજાય ધાર્મિક સત્ય સમજાય એ ધર્મને સમજી શકે એ ધર્મને ફોલો કરી શકે અને
धर्म ने बीजा ने समझाई पण सके पण सनातन सत्य ना समझी सके कारण के एमनी दृष्टि बिंदु ए संप्रदाय ऊपर छे ए संप्रदाय नी मान्यता ए जेनी मान्यता छे एनाथी बियोंड शू छे ए तो एने खबर ज नथी। एक व्यक्ति वैष्णव धर्म ने पाड़तो होय पांच अवतार थी तो वैष्णव धर्म भगवान कोने कहेवाय एना गुरु कोने कहेवाय एनी संस्था कोने कहेवाय एनी परंपरा शू छे एनी रिचुअल शू छे आ बधुं एने खबर होय आरती शू करवानी तप जप शू करवाना माला शू बनवानी एनी बधी विधि शू होय आ बधुं ज एने खबर होय पण पछी बीजा धर्म नुं खबर ना होय बीजा धर्म तीजा धर्म नुं खबर ना होय कारण के आ तो व्यू पॉइंट छे ने देर इज नो एनी यूनिवर्सल ट्रूथ आ दुनिया में एक पण धर्म यूनिवर्सल ट्रूथ नथी એટલે એને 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 સોશિયલ અથવા રિલિજિયસ પર્સન કહેવાય એ ક્યારે સનાતન સત્યને પામી ના શકે અનલેસ એનો ભાવ હોય કે મને કોઈ આ ધાર્મિક સત્યથી સાંપ્રદાયિક સત્યથી કોઈ આગળની વાત કરનારો ભેગો થાય એવો એનો ભાવ થાય અને જો કોઈ એને અનુભવી પુરુષ કે આ જગતનું જે સનાતન સત્ય જાણે છે એવો જો એને ભેગો થાય તો જ એની દ્રષ્ટિ રિલેટિવ સત્યથી ઉપર આવે અથવા બિયોન્ડ જાય તે સિવાય બીજો કોઈ રસ્તો નથી દુનિયાના લાખો ગ્રંથો વાંચો સનાતન સત્ય ના સમજાય કારણ કે ગ્રંથોની અંદર પણ આત્માની વાત હોય કર્મની વાત હોય પુનર્જન્મની વાત હોય મુક્તિની વાત હોય રાગ દ્વેષની વાત હોય બંધનની વાત હોય બધી જ વાતો કરી હોય પણ છેલ્લે પ્રોજેક્શન તો પાછું ધર્મનું જ કરે જૈનોમાં બધી વાત કરી હોય પણ છેવટે પ્રોજેક્ટ તો પાછા મહાવીરને જ કરવાના કૃષ્ણ ભગવાનની ગીતામાં બધી વિજ્ઞાનની વાતો કરે છેલ્લે ભગવાન પ્રોજેક્ટ તો કૃષ્ણને જ કરવાના પાછા વેદાંતની અંદર બધું જ લખ્યું હોય છેવટે પ્રોજેક્ટ તો શિવને જ કરવાના હોય ઇટ મીન્સ એ વ્યૂ પોઈન્ટની જ વાત કરે છે પેલા તો ખાલી શબ્દો છે પણ પ્રોજેક્શન એના ધર્મનું છે અને માટે દુનિયાના કોઈ પણ ધર્મથી સનાતન સત્ય ના સમજી શકાય ધાર્મિક સત્ય સમજી શકાય એટલે આપણે જ્યારે સ્પિરિચ્યુઅલ સાયન્સની વાત કરીએ છીએ એ બિયોન્ડ સોશિયલ એન્ડ બિયોન્ડ રિલિજિયન છે એટલે આ આધ્યાત્મ વિજ્ઞાન એ મૂળભૂત વિજ્ઞાન છે મૂળભૂત એટલે જેનો કોઈ ક્રિએટર ના હોય એ હતું છે અને રહેવાનું પણ તમે ધર્મની વાત કરો તો ધર્મમાં તો ક્રિએટર આવશે કે ભઈ વૈષ્ણવ ધર્મની શરૂઆત ક્યારે થઈ તો કે કૃષ્ણ ભગવાનથી એ પહેલા તો હતું જ નહીં હિન્દુ ધર્મની શરૂઆત તો કે રામથી વેદાંતની તો કે શિવથી થઈ એટલે જૈન ધર્મની શરૂઆત ક્યાં તો મહાવીરથી કે ક્યાં તો ઋષભદેવથી કે સ્વામિનારાયણ ધર્મ શરૂઆત સ્વામિનારાયણ ભગવાન થી થઈ તો એ તો વ્યક્તિ દ્વારા ધર્મ ઉભો થયો ને ઇટ ઇઝ નોટ અ યુનિવર્સલ ટ્રુથ એન્ડ ઇટ ઇઝ નોટ અ પરમેનન્ટ આટલું તો આપણને કોમન સેન્સ થી સમજાય કે ના સમજાય જે વસ્તુની વ્યક્તિને આધારે બિગિનિંગ થઈ એ પરમેનન્ટ તો ના જ હોય ને કારણ કે પેલા હતો જ નહીં જ્યારે આપણે જે વાત કરી છે સ્પિરિચ્યુઅલ સાયન્સ એ રિલિજિયન નથી એ બિયોન્ડ રિલિજિયન છે અને માટે સ્પિરિચ્યુઅલ સાયન્સ એ લો ઓફ નેચર ઉપર આધારિત છે આ જગતના સનાતન સત્ય ઉપર આધારિત છે આ સ્પિરિચ્યુઅલ સાયન્સ કોઈ વ્યક્તિ ઉપર આધારિત નથી કોઈ વ્યક્તિ એવું ના કહી શકે કે આધ્યાત્મ વિજ્ઞાન મારું છે એવું રામકૃષ્ણ મહાવીર કે 24 તીર્થંકરો પણ ના કહી શકે દાદા ભગવાન એમ ના કહી શકે શ્રીમંત રાજચંદ્ર પણ ના કહી શકે કારણ કે એ તો યુનિવર્સલ ટ્રુથ છે અને એવરલાસ્ટિંગ છે એનું કોઈ ક્રિએટર હોય જ નહીં એટલે આપણે જે વાત કરી છે સ્પિરિચ્યુઅલ સાયન્સની વાત કરીએ છે તે બિયોન્ડ રિલિજિયન છે અને માટે રિલિજિયનમાં જે ઓપ્શન છે અને જે ડિફરન્સીસ છે જે વ્યૂ પોઈન્ટ છે એ સ્પિરિચ્યુઅલમાં ના હોય એટલે સ્પિરિચ્યુઅલ સાયન્સ શું કહે છે તમારા મૂળને પકડો તમારું મૂળ શું છે તો અત્યાર સુધી આપણે મૂળ શું માનતા હતા કે હું શરીર છું
કારણ કે શરીર દ્વારા વ્યવહાર પણ કરું છું, શરીર દ્વારા ધર્મ કરું છું, શરીર દ્વારા ભગવાનની ભક્તિ કરું છું, આ બધું શરીર દ્વારા કરું છું. એટલે શરીર એ સેન્ટરમાં હતું. જયારે હું સામાજિક અને ધાર્મિક વ્યક્તિ હતો ત્યારે શરીર સેન્ટરમાં હતું. હવે બધાને ખબર છે કે શરીર તો ટેમ્પરરી છે, માટે હું પરમેનન્ટ છું એ સબ્જેક્ટ ભલે શાસ્ત્રમાં લખ્યો હોય પણ આપણે ટેમ્પરરી તરીકે જ બિહેવ કરતા હતા. હવે ખબર પડી કે રિયલી સ્પીકિંગ આઈ એમ નોટ બોડી બટ આઈ એમ ટોટલી સેપરેટ ધેન ધ બોડી, આઈ એમ અ પ્યોર સોલ એન્ડ આઈ એમ અ લાઈવ, આઈ એમ અ પરમેનન્ટ એન્ડ આઈ હેવ ઓલ કાઇન્ડ ઓફ પરમેનન્ટ પાવર. એ હવે ખબર પડી હું બોડીથી જુદો એવો શુદ્ધાત્મા છું, હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો હું છું. એટલે હું બોડી છું એ સબ્જેક્ટ પહેલા ખલાસ થઈ ગયો. હવે હું ચેતન છું માટે જ હું પરમેનન્ટ છું, માટે એને સનાતન કહેવાય, માટે એને યુનિવર્સલ કહેવાય. કારણ કે ક્યારે બદલાવાનું? બોડી બદલાય પણ આત્મા બદલાય નહીં. લાખ અવતારે આત્મા બદલાવાનો નથી, એટલે એને સનાતન સત્ય કહેવાય. એવું બીજું સનાતન સત્ય શું છે? આપણે આત્માની તો ખબર પડી ગઈ કે હું શરીર નથી, આત્મા છું અને આત્મા સનાતન સત્ય છે, એ પણ મને ફીટ બેસી ગયું મારી સમજણમાં. તો બાકીનું બીજું શું સનાતન સત્ય છે? હું આત્મા છું તે સનાતન સત્ય તો જ્ઞાન રૂપે થયું. તો પછી આ જગત શું છે, આ શરીર શું છે અને આ જગત શું છે, એમાં યુનિવર્સલ ટ્રુથ શું છે? તો કે છે આ જગત અને શરીરની અંદર યુનિવર્સલ ટ્રુથ એ છે કે આ શરીરના શરીરને બનાવનાર કુદરત છે અને એ કુદરતે બનાવેલું શરીર એની ડિઝાઇન એ કુદરતની છે. એને લાઈવ રાખવા માટે હવા પાણી ખોરાક પણ કુદરત આપે છે અને આ બોડી 100 વર્ષ જીવતું રાખે છે કારણ કે કર્મ ભોગવવાના છે, એ સંજોગ પણ કુદરત આપે છે. તો હું જયારે કુદરતની વાત કરું ત્યારે એને વ્યૂ પોઈન્ટ કહેવાય કે યુનિવર્સલ ટ્રુથ કહેવાય? જયારે હું એમ કહું કે બધાના બોડી કુદરત બનાવે છે, બધા બોડીને હવા પાણી ખોરાક કુદરત આપે છે, બધા બોડીને કર્મના ભોગવટાના સંજોગ કુદરત આપે છે, તો આ યુનિવર્સલ ટ્રુથ કહેવાય કે રિલિજિયસ ટ્રુથ કહેવાય? યુનિવર્સલ ટ્રુથ. જીવ માત્ર એ લાગુ પડવાનું, ના માને તોય લાગુ પડવાનું, માને તોય લાગુ પડવાનું, નથી માનતો એ કેમ નથી માનતો? કારણ કે એની પાસે ડેવલપમેન્ટ નથી, એની પાસે દ્રષ્ટિ નથી, પણ છે તો કુદરતનું જ ને. હું અજ્ઞાન અવસ્થામાં મારું બોડી કહેતો હતો, હું બોડી કહેતો હતો, તોય કુદરતનું હતું. હવા પાણી ખોરાક ત્યારે પણ કુદરત આપતું હતું, મન વચન કાયને ચલાવવાનું કામ ત્યારે પણ કુદરત કરતી હતું. એટલે કે આ જે બે વસ્તુ જે સનાતન સત્ય છે, યુનિવર્સલ ટ્રુથ છે, એને જેમ છે તેમ સમજ્યા કરવું, અનુભવ્યા કરવું, એનાથી માનવીની અંદર એક મનુષ્યના શરીરની અંદર એક ઉત્તમ પ્રકારનું જ્ઞાન દર્શન ખુલ્લું થાય છે. એ જ્ઞાન દર્શનના ઉપયોગથી ઉત્તમ પ્રકારનું ચારિત્ર ઉત્પન્ન થાય છે. ચારિત્ર એટલે અનુભવ દશા. એ અનુભવ દશાથી ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત થાય, ઘણી બધી શક્તિઓ પ્રાપ્ત થાય અને ઘણા બધા રહસ્યો, કુદરતી રહસ્યો એ બધા ખુલ્લા થતા જાય. જે અત્યાર સુધી કવર હતા એ બધા અનકવર થતા જાય, પાછા બટ નેચરલ થતા જાય. એના માટે કોઈ તમારે સ્પેશિયલ સાધના કરવાની જરૂર નથી. જેમ જેમ તમારા આ મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન ખલાસ થતું જશે, મોહ તમારો સંસાર માટે વિનાશી અવસ્થાઓ માટે ખલાસ થતો જશે, એ જ તમારો પાવર. જે અત્યાર સુધી શરીરને ચલાવવામાં, શરીરને ભોગવવામાં વપરાઈ જતો હતો, વિનાશી સંબંધો, સાધનો, સંપત્તિના મોહમાં ખલાસ થઈ જતો હતો, એ જ પાવર આત્માનો હવે વપરાતો નથી. કારણ કે આપણે મન વચન કાયાની અવસ્થા માત્ર ને કુદરતી રચના મૂકી દીધી. એટલે હું મન વચન કાયા છું, હું મન વચન કાયાનો ઓપરેટર છું, મારે આ મન વચન કાયા ચલાવવાની છે જીવવા માટે. આ બધા સબ્જેક્ટો જે હતા એ ઉડી ગયા. હવે આત્માનો પ્રકાશ તો 24 અવર્સ છે,
પણ પહેલા હું શરીર હતો, મારે વિચારવાનું છે, મારે બોલવાનું છે, મારે કરવાનું છે, મારે બધા સાથે એડજસ્ટ થવાનું છે, મારે જીવવાનું છે, મારી લાઈફ માટે મારે વિચારવું પડશે ભવિષ્ય માટે. આ બધી આ આત્માના પ્રકાશની હાજરીનો આપણે પાંચ ઇન્દ્રિયો દ્વારા ઉપયોગ કરતા હતા. આના માટે વિનાશી અવસ્થાઓ માટે જે ડિસાઇડેડ છે તેના માટે કરતા હતા. હવે ખબર પડી ગઈ કે ડિસાઇડેડ માં તો કશું કરવાનું છે જ નહીં, છે જ કુદરતી રચના. પછી તમે કશું ના કરો તો એ શ્વાસોશ્વાસ ચાલુ રહેવાના છે કે જેના આધારે તમે જીવતા લાગો છો. એમ શ્વાસોશ્વાસ ચાલુ રહેશે એમ શ્વાસોશ્વાસ સાથે સંકળાયેલા કર્મો પણ કુદરતી આપણને આપવાની છે. શ્વાસોશ્વાસ એમને નથી, એ કર્મ ભોગવવા માટે તમે શ્વાસોશ્વાસ આપેલા છે, જેનું બીજું નામ છે આયુષ્ય કર્મ. એટલે આ સનાતન સત્યને સમજવા માટે આ આધ્યાત્મ વિજ્ઞાન છે. ધાર્મિક અને સામાજિક જીવન જીવવા માટે આ આધ્યાત્મ વિજ્ઞાન નથી. અને સામાજિક અને ધાર્મિક જીવનને આધ્યાત્મ માર્ગમાં કુદરતી રચના કહેવામાં આવે છે. એટલે આધ્યાત્મ વિજ્ઞાનમાં એમાં ઊંડા ઉતરવું, એને પુરુષાર્થ માનવો અથવા એમાં મારે એફર્ટ કરવાનો છે, આ બધા સબ્જેક્ટો સ્પિરિચ્યુઅલ સાયન્સમાં ખલાસ થઈ જાય છે. અને માટે એમાં જ્યારે ઊંડા ઉતરવાનું નથી ત્યારે એ બધી જ એનર્જી આત્માની શક્તિઓ એ બધી તમે આ વિજ્ઞાનને સમજવામાં ઉપયોગ કરવામાં અને અનુભવ કરવામાં અજ્ઞાનને નાશ કરવામાં વાપરી શકો છો. જેને કારણે જેટલું તમારું જ્ઞાન અને દર્શન નિરાવરણ થશે, તમારો અનુભવ શુદ્ધ થતો જશે, તેમ તેમ આ જગતના જે સનાતન સત્યના જે રહસ્યો છે કે જે કુદરતી કાનૂન ઉપર આધારિત છે, એ બધા રહસ્યો તમારી દ્રષ્ટિમાં અંદર ખુલ્લા થતા જશે કે જે દુનિયાના લોકોને ખબર ના પડે કે તમારામાં કયું રહસ્ય ખુલ્લું છે. કારણ કે જ્ઞાન દર્શનના તમારા જ્ઞાન દર્શનની શુદ્ધતાને આધારે ખુલ્લું થયું છે, એ કોઈ ફિઝિકલ સંજોગને આધારે ખુલ્લું થતું નથી. એટલે આવી બધી શક્તિઓ જેને ખુલ્લી થતી હોય એને આધ્યાત્મ માર્ગની અંદર શક્તિશાળી પુરુષો કહે છે. પણ એ શક્તિશાળી પુરુષો જે જે ખુલ્લું થાય છે તે પોતાની સિદ્ધિ નથી માનતા. કારણ કે એ માને છે કે જે છે તે જ મને દેખાય છે, આ મેં ઊભું કર્યું કે બનાવ્યું નથી. હવે દુનિયાના તમામ સાયન્ટિસ્ટો છે, ભૌતિક સાયન્ટિસ્ટો, એ પણ એ જ કહે છે કે હું જે શોધ કરું છું એને ડિસ્કવર કહેવાય, ક્રિએશન ના કહેવાય. સર આઇઝેક ન્યૂટને જે ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત પોતાના બગીચામાં બેઠા બેઠા એને ખુલ્લો થયો, ઇટ મીન્સ હતો, ઇટ ઇઝ અનકવર, ઇટ ઇઝ નોટ ક્રિએટ. મારી વાત સમજાય છે ને? એટલે એમને ખુલ્લો થયો હતો. એમ આધ્યાત્મિક વ્યક્તિઓને જેમ જેમ નિરાવરણ થાય એમ આ જગતના સનાતન સત્યના રહસ્યો ખુલ્લા થતા જાય છે. પણ રહસ્ય તો પરમેનન્ટ છે, તમને ખાલી દ્રષ્ટિમાં દેખાય છે, અનુભવમાં આવે છે અથવા તો ઝળકે છે અનકવર થવાથી. પણ તમે એ રહસ્યો ક્રિએટ નથી કર્યા, માટે તમે એના ઓનર નથી અને ક્રિએટર નથી. ઓનલી યુ રિયલાઇઝ ધ ફેક્ટ ઓફ યુનિવર્સ. એ જે પાવરો છે એ તમને બધા ખુલ્લા થતા છે. એટલે આ જગતની અંદર જેટલા પણ યોગી કહો, આધ્યાત્મિક યોગી કહો, અને જે જે લોકોએ આત્મા તરફની સાધના કરી હતી એ બધા જીવોને કેટલી બધી શક્તિઓ ખુલ્લી થાય. સામાન્ય વ્યક્તિઓને કઈ જ ખબર ના પડે કે આની પાસે કઈ સિદ્ધિઓ છે અને કઈ શક્તિઓ ખુલ્લી થઈ જાય. કારણ કે એ ફિઝિકલ વસ્તુ જ નથી, એ વિઝનની વસ્તુ છે. દુનિયાને ખબર પડે નહીં. આજે કોઈ વ્યક્તિને કેવળ જ્ઞાન થયું હોય તો દુનિયાને કઈ જ ખબર પડે કે આને કેવળ જ્ઞાન થયું, બહાર તો કશું દેખાય નહીં. એમ કોઈને કેવળ દર્શન થયું હોય તોય બહાર ના દેખાય. એટલે આ બધી વસ્તુઓ બહાર દેખાવાની નથી, પોતાને સેલ્ફ રિયલાઇઝેશન થાય, પોતાને જ અનુભવ થાય.
એટલે આવું આ અદ્ભુત વિજ્ઞાન જે આપણને સંજોગોને આધીન કુદરતે આપણને સમજવા માટે સાંભળવા માટે ઉપયોગ કરીને અનુભવ કરવા માટે જે આપણને બધાને મોકો આપ્યો છે, તો આવો આપણે સૌ ફરીથી પાછું આધ્યાત્મ વિજ્ઞાનની અંદર પોતાના જ પ્રશ્નોનું સમાધાન મેળવી અને ખૂબ આગળ વધીએ એવી સર્વે મહાત્માઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓપન કરજો. હા જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બોલો બોલો. આજે હા બોલો. આજે જ્ઞાનીઓની જાત્રા હોય છે, કન્ટિન્યુટી ડેવલપમેન્ટ હાઈ થતું જાય, દરેક ડેવલપમેન્ટ વખતે કુદરત એને એક નવું એક બોડી આપે છે અને દરેક બોડી વખતે પાછું ડેવલપમેન્ટ હાઈ જે અને એ નિર્વાણ સુધીની એની જાત્રા છે જે, તો એમાં જે શ્રોતાગણ છે એને ક્યાં ક્યાં કુદરતને ધન્યવાદ માનવો અથવા ક્યાં ક્યાં આભાર માનવો અથવા તો ક્યાં ક્યાં પોતાના માટે એપ્રિશિએટ થવું? એટલે આ જન્મથી મોત સુધીના બધા સંજોગો માટે કુદરતનો જ આભાર માનવાનો, કારણ કે કુદરતી રચના છે. બરાબર. બધા સંજોગો કુદરતી રચનાને આધારે છે, માટે જ્યારે પણ જેનો આભાર માનવો હોય તે કુદરતનો જ માનવાનો છે. પણ એ આભાર માનવાની સાથે આપણને એટલું લક્ષમાં હોવું જોઈએ કે આત્માની હાજરી વગર આપણે આ કુદરતને જાણી શક્યા ના હોય, અનુભવ્યા શક્યા ના હોય અને સમજી શક્યા ના હોય. એટલે આત્માની હાજરી છે એની પણ વેલ્યુ સમજવાની, આત્માનો આભાર માનવાની જરૂર નથી, કારણ કે આપણે પોતે છીએ. પણ આત્માના પ્રકાશની હાજરીમાં મને જે આ વિજ્ઞાન સમજવા મળ્યું અને જેના આધારે મારી દ્રષ્ટિમાં જે સનાતન સત્ય ખુલ્લું થયું, એના આધારે મારી જે નિષ્પક્ષપાતી દ્રષ્ટિ ઉત્પન્ન થઈ, તમામ પ્રકારના ફોર્મેટથી મુક્ત અને બિયોન્ડ દ્રષ્ટિ જે મારામાં ઉત્પન્ન થઈ, તમામ પ્રકારની પાર્ટીશન વાળી ભેદ વાળી પક્ષપાતી દ્રષ્ટિ મારામાંથી ખલાસ થઈ ગઈ અને આ જગતના સનાતન સત્યની ખોજ માટે હું જે નીકળી પડ્યો છું, તો હું કુદરતને ધન્યવાદ કરું છું કે હવે પ્રત્યેક સંજોગોમાં મને વિજ્ઞાન દેખાય છે. પેલા વ્યવહાર દેખાતો હતો, પેલા મને એમ લાગતું હતું કે હું કરું છું, તે કરે છે ને તેઓ કરે છે લાગતું હતું. હવે મને સમજાયું કે આ હું નથી કરતું, તે નથી કરતું, તેઓ નથી કરતા, તેને જણને તો કુદરત ચલાવે છે. પેલા લાગતું હતું કે આ મારું છે, તારું છે અને તેઓનું છે. હવે ક્યાં લઈ ગયું કે તેને માંથી એક જ નથી, આ તો કુદરતનું છે. કુદરત ખાલી પાપ પુણ્ય માટે આપે છે ને લઈ લે છે, આપે છે ને લઈ લે છે. પેલા એવું હતું કે મારું શરીર છે, હવે ખ્યાલ આવ્યો કે શરીર તો સાધન છે, એને કુદરતે કર્મ ભોગવા માટે આપ્યું છે, કર્મ પતી જાય એટલે બાળી નાખવાનું છે. તો પછી જે બધી માન્યતાઓ જે હતી, કર્તા પદની માલિકી પદની, એ ખલાસ થઈ ગઈ. ભીખ અને ભય એટલે કે મેળવવાનું અને ગુમાવવાનું, એ ખલાસ થઈ ગયું. અને માટે આપણને આ પોતાના સ્પિરિચ્યુઅલ સાયન્સ ને આધારે આત્માની ખુમારી પ્રગટ થઈ ગઈ. પેલા પ્રાકૃતિક ખુમારી હતી, સાધન સંપત્તિ સંબંધો સત્તા એજ્યુકેશન ડિગ્રી, એને કારણે પ્રાકૃતિક ખુમારી હતી કે મારી પાસે કઈક છે. હવે આત્મિક ખુમારી આવી કે હું જ પોતે ચેતન છું, હું જ પોતે અવિનાશી છું અને હું જ પોતે તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છું. અને બાકીનું જે પ્રકૃતિનું છે એ તો બધું કુદરતનું છે. અને કુદરતને ધન્યવાદ આપે કે એ કુદરત જે મને જે જે સંજોગો ઉભા કર્યા, એ સંજોગોને કારણે હું પ્રકૃતિને પણ સમજી શક્યો યથાર્થ રૂપમાં અને પરમાત્માને પણ સમજી શક્યો યથાર્થ રૂપમાં. અને તારી શક્તિઓ સિદ્ધિઓ અને તારી જે કુદરતી રચના જે છે, કાનૂન છે અને કુદરતના તત્વો, આ બધાને હું સમજવા માટે શક્તિમાન થયો. એટલે એ રીતે કુદરતનો આભાર માનવાનો. સ્વામીજી આ બધું તો તમારા સત્સંગ પછી બહુ એક્ઝેક્ટ
આત્માનો રોલ, પછી કુદરતી રચના, પછી ભય ને ભય અને ભિખારીપણું પણ ઓછું થયું છે દ્રષ્ટિમાં, લાઈવ દ્રષ્ટિમાં. પણ આજે અમે બપોરે તમારી સાથે હતા ત્યારે સડનલી એવું થયું કે તમારો ભૂતકાળ કે ચાર ભાવમાં તમે આચાર્ય હતા, દરેક વખતે ડેવલપમેન્ટ હાઈ થયું, અને હવે પછી ઇન્ડિવિજ્યુઅલી જેના થકી મને અનુભવ દ્રષ્ટિ મળી છે, એના માટે થઈને મારે મારે છે નિર્વાણ સુધીની પણ પ્રાર્થના કરવી છે. દરેક આ જગતના દરેક જ્ઞાનીઓ નિર્વાણ સુધી નિર્વિઘ્ન એને કુદરત સપોર્ટ કરતી ત્યાં સુધી પહોંચાડે. આખા બ્રહ્માંડના દરેક મનુષ્ય દિવ્ય ચક્ષુ વાળા છે, લાઈવ ઇકો વાળા છે, બરાબર. પ્રાર્થનામાં જેના થકી મને મળી છે એના માટે થઈને મારે એપ્રિશિએટ થવું છે, અથવા તો મને નિરંતર એના પ્રત્યે ભાવ હોવા જોઈએ. એવું સારી વસ્તુ છે કે આપણને નિરંતર અનુભવી જ્ઞાની પુરુષ અવતારમાં પણ મેક્સિમમ મળે, અને હજુ જે કઈ મારા ડેવલપમેન્ટના આધારે જે કઈ મારા ભાવ બાકી હોય એ પ્રત્યેક ભાવમાં મેક્સિમમ મને અનુભવી જ્ઞાની પુરુષનો પરિચય રહે, જેને કારણે મારી વૈજ્ઞાનિક દ્રષ્ટિ, સાયન્ટિફિક દ્રષ્ટિ, સનાતન સત્યની દ્રષ્ટિ, લો ઓફ નેચરની દ્રષ્ટિ દિવસે દિવસે વર્ધમાન થતી જાય, અને જેથી હું ભૂલે છું કે અજ્ઞાનને વશ, પ્રમાદને વશ, મોહને વશ હું ક્યારે રિલેટિવ સત્યની વેલ્યુમાં ઊંડો ઉતરી જઉં નહીં. માટે હે પરમાત્મા, હે કુદરત, મને એટલી જાગૃતિ આપજે કે જેથી હું આ રિલેટિવ સત્યના કોઈ પણ એંગલમાં ઊંડો ના ઉતરું, કારણ કે છે જ કુદરતનું અને કુદરત પાસે રહેવાનું છે. અજ્ઞાનતાથી મારું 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 માનતો હતો, મેં મેળવ્યું, મેં ગુમાવ્યું એવું માનતો હતો, હવે ખ્યાલ આવી ગયો કે આ તો કુદરતનું હતું, કુદરતનું છે, કુદરતની પાસે રહેવાનું છે, ખાલી મારી રોંગ બિલીફ હતી. માટે એ રીતે પ્રત્યેક અવતારે હું પાછો રિલેટિવ સત્યમાં ઊંડો ના ઉતરું, આ અવતારમાં પણ વારંવાર રિલેટિવ સત્યમાં ઊંડો ના ઉતરું. માટે હે પરમાત્મા, હે કુદરત, મને એવી શક્તિ આપજો કે મને પ્રત્યક્ષ સાની પ્રત્યક્ષ અનુભવી જ્ઞાની પુરુષનું મેક્સિમમ સાનિધ્ય પ્રાપ્ત થાય, જેથી હું રિલેટિવ સત્યમાં વારા ફરતી વારે ઘડીઓ ઊંડો ના ઉતરી જાઉં કારણ વગરનો, કે જેને કારણે એમાંથી પાછું નીકળતા મને વાર લાગે, પાછું ઘૂસી જઉં પાછું નીકળતા વાર લાગે, આવી મારી શક્તિઓ વેડફાઈ ના જાય. અને ભલે ઉદય કર્મ જે હોય તે, પણ મારી શક્તિ માત્ર આ જગતના સનાતન સત્યથી આ જગતનું રિલેટિવ સત્ય રોંગ બિલીફ રૂપે છે એને નાશ કરવામાં જ વપરાય, અને મારી પોતાનું જે જ્ઞાન દર્શન છે એનો શુદ્ધ ઉપયોગ કરી અને મારું પોતાનું શુદ્ધ ચારિત્ર ખુલ્લું થતું જાય, આ જગતનું સનાતન સત્ય મારી દ્રષ્ટિમાં ખુલ્લું થતું જાય, અને જેથી મને આ જગતની કોઈ પણ વિનાશી ચીજ ખપતી નથી, જે દાદા ભગવાનને જે આપણને વાક્ય આપ્યું છે, મંત્ર આપ્યો છે, એ મંત્ર આપણા જીવનમાં ફલીભૂત થાય. કારણ કે વિનાશી ચીજો ત્યાગ કરવાની નથી, વિનાશી ચીજોનો ભાવ જ કરતા નથી, કારણ કે આપણી દ્રષ્ટિમાં વેલ્યુ નથી. ને અત્યારે જે ભેગી થાય છે એ તો ઉદય કર્મ છે, એટલે એમને કહેલી આ જગતની કોઈ પણ વિનાશી ચીજ મને ખપતી નથી એ ભાવમાં હોવું જોઈએ, એ સિદ્ધ થાય આપણને. હા સ્વામીજી, જય સચ્ચિદાનંદ. સ્વામીજી, હવે છે ને અમે મોક્ષ મહાત્માઓ અને તમે બધા એવા ભાવ સાથે પ્રગતિ કરીએ કે બધા નિર્વાણ સુધી નિરંતર અમારું છેલ્લું લક્ષ્ય આઠે કર્મથી મુક્ત થઈ અને નિર્વાણ સુધી અમે આમાં કઈ પાછા ના પડીએ, અને તમારા માટે પણ પ્રાર્થના કરીએ ને અમે અમારા માટે પણ આ જ પરાક્રમ ભાવથી આગળ વધીએ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શૈલેષભાઈ મહેસાણા. અનમ્યુટ કરજો શૈલેષભાઈ. સ્વામીજી જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સ્વામીજી, આ સમવાય કારણો અને નિયતિ અને એની સાથે કુદરતી રચના એટલે કે વ્યવસ્થિત, આ ત્રણને એકી સાથે ટૂંકાણમાં સમજવું હતું. કારણ કે મને એમ ઘણી વખત કન્ફ્યુઝન થાય છે કે નિયતિ અને સમવાય કિરણો જે કારણો છે એ કુદરતી રચનાનો જ ભાગ છે, તે બાબતે જરા સ્પષ્ટ કરવા વિનંતી. હા, એટલે સમવાય કારણો એટલે શું છે કે કાર્યને કોઈ પણ કોઝને રિઝલ્ટમાં લાવવાના કારણોને સમવાય કારણો કહે છે. એનું નામ વ્યવસ્થિત શક્તિ કે કુદરતી રચના કોઈ એક જ છે.
પ્રત્યેક અવસ્થામાં કામ કરે છે અને કુદરતી રચના અથવા તો વ્યવસ્થિત શક્તિ એ કોમન પ્રિન્સિપલ છે બધા સંજોગોમાં. જયારે નિયતિ શબ્દ શેના માટે વાપર્યો છે? એક એક અવસ્થા માટે વાપર્યો છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ એમ કે મારે ડોક્ટર થવું છે, તો વ્યવહારથી એવું કે આ તારા નિયતિમાં હશે તો થઈશ. એટલે નિયતિનો મતલબ તારા કોઝમાં નિર્માણ થયું હશે તો જ રિઝલ્ટમાં આવશે. એટલે એ એક એવિડન્સ માટે નિયતિ શબ્દ વપરાયો છે. અને આ કુદરતી રચના અને વ્યવસ્થિત એ તો આખી લાઈફના બધા પ્રસંગો માટે છે. ઇટ્સ અ કોમન ફોર ઓલ. અને પ્રત્યેક અવસ્થાને રિઝલ્ટમાં લાવવા માટે બધા જ સંજોગોમાં સમવાય કારણો છે, એક જ પ્રકારના હોય છે. દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ અને ભાવિ આ ભેગું થાય ત્યારે રિઝલ્ટ આવે છે. એટલે સમવાય કારણ વગર તો કોઈ પણ અવસ્થા હોય શકે નહીં. સમજાય છે ને? એટલે આ બધું એકબીજા સાથે કો રિલેટેડ છે. રાઈટ. બીજું કઈ પૂછવું છે? ના, આભાર. જય સચિદાનંદ. ઓકે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. સ્વામીજી, મારે એ પ્રશ્ન હતો કે આપણે જે આઠ કર્મ છે, આઠે કર્મ માં મોહનીય કર્મ રાજા તમે કીધો તો એક વાર, રાજા કેમ કહેવાય? કારણ કે મોહનીય કર્મ ને કારણે તો સંસારમાં સુખ લાગે છે કોઈ પણ એંગલ થી. બરાબર. એટલે ધારો કે હું ત્યાગ કરું તો એ મને ત્યાગમાં સુખ લાગે, તો પછી એ રિલેટ મોહ કહેવાય. બરાબર. હું સત્સંગ કરતો હોઉં ને મને આનંદ આવે તો એને મોહ કહેવાય. અચ્છા, આપણે આ જ્ઞાન લીધા પછી મોહનીય કર્મ થતું? મન વચન કાયાની કોઈ પણ અવસ્થામાંથી મને આનંદ લેવાની ઈચ્છા, એનું નામ મોહનીય કર્મ. બરાબર. તો આપણે દરેક વ્યક્તિને મોહનીય કર્મ છેક સુધી હોય જ. તો આપણા ઘાતી કર્મ માં આવે છે ને? પણ આ ઘાતી કર્મ માં જ આવે ને, પણ એટલે એને નાશ કરવાની પ્રક્રિયા છે ને આપણે પુરુષાર્થમાં. આજે આપણે જે જ્ઞાન લીધો, આપણે થઈ ગયો નથી. નહીં, હું શુદ્ધાત્મા છું, હું ચેતન છું, અવિનાશી છું, અનંત શક્તિ વાળો છું, ને બાકી બધી અવસ્થા કુદરતી રહેશે. અંદર તમારી જે દ્રષ્ટિ છે એ દ્રષ્ટિમાં સતત ઉપયોગ કરતા રહો તો પેલું મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન ને મૌનીય કર્મ ખલાસ થતું જાય. બરાબર. એટલે તમને પ્રક્રિયામાં બેસાડ્યા છે, તમારામાંથી જતા નથી રહ્યા. બરાબર. બરાબર છે. પ્રોસેસમાં છો. શેમાં છો? પ્રોસેસમાં. હા, સંપૂર્ણ જતા રહે એને નામ તો કેવળ દર્શન. બરાબર. અચ્છા, બીજો સ્વામીજી, બીજો પ્રશ્ન એ હતો કે પોતાપણું ને મારાપણું આ બે માં શું ફરક છે? પોતાપણું ને મારાપણું માં બહુ ફેર છે. મારાપણું તો અજ્ઞાન અવસ્થામાં હોય અને પોતાપણું જ્ઞાન થયા પછી હોય. એટલે જ્ઞાન થયા પછી જે ડિસ્ચાર્જ છે એ બધું પોતાપણું? ના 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 ના, અજ્ઞાની અવસ્થામાં મારાપણું હોય, મેં કર્યું, મારું છે, એનું છે. આ બધું મારું શબ્દ એ અજ્ઞાનમાં વપરાય. પોતાપણું એટલે શું છે કે મન વચન કાયા દ્વારા થયેલી ક્રિયામાં પણ, મન વચન કાયા દ્વારા થતી ક્રિયામાં પણ, જ્ઞાન જાણ્યા પછી પણ આપણને વિજ્ઞાન સ્વરૂપે ના સમજાય, એટલે જે મારાપણું ઉત્પન્ન થયું એને પોતાપણું કહેવાય. હું દાખલો આપું છું, તમને સમજાશે નહીં સમજાય. બરાબર. પહેલા તમે ચંદુલાલ હતા અને એમ કહેતા હતા કે ચંદુલાલ હું રોજ જે ભગવાનની આરતી કરું છું તે મારાપણું હતું. બરાબર.
હવે તમને ખ્યાલ આવ્યો કે ચંદુલાલ જુદા છે અને હું જુદો છું, બરાબર છે? બરાબર. હવે ચંદુલાલ જયારે આરતી કરે ત્યારે મને એમ લાગે છે કે આ ચંદુલાલ આરતી કરે છે, મારો પુરસાર છે, એને પોતાપણું કહેવાય. બરાબર બરાબર, સમજાય છે? એટલે જ્ઞાન લીધા પછી પોતાપણું કહેવાય છે. કરતાપણું માની લઈને અજ્ઞાની ને પેલો મારાપણું કહેવાય. અહીંયા કરતાપણું છે એટલે બંને નું ફળ તો કુદરત આપશે. અજ્ઞાનીમાં મારો પણ કહેવાય. હા, હું સમજી ગયો. હું શું કહેવા માંગુ છું કે અજ્ઞાનીમાં, અજ્ઞાન અવસ્થામાં મારા પણ એ કરતા પણ જ હતું. બરાબર બરાબર. અહીંયા પોતા પણ એ પણ કરતા પણ છે. પણ પોતા પણ શબ્દ ક્યારે વપરાય? કે જ્યારે હું કોણ છું અને આ મન વચનકાયની અવસ્થા માત્ર વ્યવસ્થિત છે કે કુદરત રીતના છે એવું જાણ્યા પછી પણ જો પ્રકૃતિ દ્વારા જંતી ક્રિયાને પુરુષાર્થ માનું તો એને પોતા પણ કહેવાય. બરાબર બરાબર, સમજી ગયા. સમજી ગયા. બરાબર બરાબર, એટલે મારા પણ કહેવાય, એટલે કરતા પણ કહેવાય. બરાબર બરાબર બરાબર, એટલે બંને પરિસ્થિતિમાં જોખમ તો છે. બરાબર બરાબર, સમજી ગયા. અચ્છા, હવે સ્વામીજી બીજો એક પ્રશ્ન મળ્યો હતો કે આપણે તમે વિતરાગ એક મિનિટ, એટલે આમાં થયું શું કે જ્ઞાની પુરુષે તો વિજ્ઞાન આપ્યું પણ આપણે એને વિજ્ઞાન તરીકે સમજ્યા નહીં અને ક્રિયાને જ પુરુષાર્થ માનવા માંડ્યા. બસ એ પોતા પણ નુકસાન નથી, ક્રિયા નુકસાન કરતા નથી, ક્રિયા એ ઉદય કરે છે, પણ તમે ક્રિયાને પુરુષાર્થ માન્યો તે પોતા પણ છે. ક્રિયા તો રાઈટ રાઈટ રાઈટ, બરાબર. ઉદાસીન વૃત્તિ વહે કારણ મોક્ષ સેવે, એટલે ઉદાસીનતા અને વૈરાગ્ય આમાં કઈ ફેર ખરો? સમજાવો. વૈરાગ્ય શબ્દ છે અને ઉદાસીનતા શબ્દ તો બહુ હાઈ લેવલ નો છે, સમજાય ને? અને વૈરાગ્ય તો કેવું છે કે માર ખાય તારે વૈરાગ્ય આવે પણ ક્ષણિકે હોય. બરાબર, ક્ષણિક હોય. ઉદાસીનતા તો આખા સંસારમાં જે ઉદાસીન હોય કે આ સંસારમાં મને જીવવા જેવું નથી લાગતું. બરાબર, આ શું આનું, આ જન્મવાનું, જીવવાનું, ભણવાનું, કરવાનું, પૈસા કમાવાના, ઘર ચલાવવાનું, પહેરવાનું, બાળકોને મોટા કરવાના, ગયડા થવાનું, મરી જવાનું, આ તો કઈ લાઈફ છે? ઉદાસીનતામાં તો વૈરાગ્ય તો ક્ષણિક પણ હોય કે કોઈક અવસ્થામાં વૈરાગ્ય હોય, સંસાર વૈરાગ્ય પણ તો આખું લાઈફ માટે હોય. બરાબર બરાબર, લાઈફ ની બધી અવસ્થામાં લાગે કે આવા જીવનનો મતલબ શું છે. બરાબર, જે જીવનો આજે આપણે મનુષ્ય છે એની સામે બાજુમાં પ્રાણી મૂકી દો તો પ્રાણીને પણ બાળપણ હોય, યુવાની હોય, ઘર પણ હોય, એને પણ ત્રણ અવસ્થા હોય, એને પણ જન્મ અને મરણ હોય, એને પણ હવા પાણી ખોરાક જોઈએ, એને પણ થાક લાગે, એને પણ ઊંઘ લાગે, એને પણ બાળક થાય, એ પણ એને પોષણ કરે. આપણે એ જ કરીએ છીએ મનુષ્ય તરીકે, પ્લસ આપણે લક્ષ્મી, સાધન, સંપત્તિ, સંબંધોના માલિક બનીએ છીએ, એટલે એના કરતા આપણે ઓવરબર્ડન લઈએ છીએ. બરાબર. હવે ઓવરબર્ડનમાં આપણને સુખ લાગે છે. હવે જયારે એની ભ્રાંતિ તૂટે ત્યારે ખબર પડે કે આ તો પશુ કરતા વધારે બોજો લઈએ છીએ આપણે. બરાબર છે. પશુ કે છે અમારે રહેવાનું તો અમને મળે છે પણ અમારી માલિકી નું ઘર નથી, પણ તમારે માલિકી નું ઘર કરવા માટે કેટલો બોજો કરવો પડે છે. બરાબર, સમજાય છે કે નહીં? બરાબર બરાબર સાહેબ, સમજી મને એવું. એટલે મનુષ્ય નું જીવન વધારે બોજા વાળું થઈ ગયું, એટલે એને જયારે વૈરાગી માણસ ને પહેલા એવું લાગે કે આને જીવન કહેવાય, પશુ કરતા ખરાબ જીવન આપણું.
પશુને પણ રાતે ઊંઘ આવે કોઈ ચિંતા નહીં, પશુનો પરિવાર હોય કોઈ ટેન્શન નહીં, પશુને ખાવા પીવાની ચિંતા નહીં, ખાલી આપણે જ ચિંતા છે. બરાબર. તો મનુષ્યને મેચ્યોર કેવો કે અંડર મેચ્યોર કેવો? બરાબર. એટલે સમજણ ને, એટલે પછી પેલા જે જ્ઞાનીઓ હોય ને એને ધીમે ધીમે અવસ્થામાંથી સાર કાઢતા આવે. બરાબર. પેલો વૈરાગ્ય આવે. શું આવે? બરાબર. પેલા વૈરાગ્ય આવે. વૈરાગ્ય, પણ વૈરાગ્ય જો મેચ્યોર થઈ જાય ને તો પછી એને આ બીજો ઉદાસીનતા પછી કોઈ રસ જ ના હોય, ખાવું પીવું બેસવું વ્યવહાર કરવો એમાં ઉદાસીનતા હોય. ભાઈ જે હોય તે, મને કઈ વાંધો નથી, મને એમાં તમે ઊંડા ના ઉતરવાનું કહેશો, જે તમે જે કઈ કરો એ બધું મને મંજૂર છે, મને ઇન્વોલ્વ ના કરશો. હવે બરાબર સ્વામીજી, અંદર મને બાબતમાં રસ નથી. એટલે અંદર કઈ વાર વર્તે છે, મારે બી વર્તે કઈ વાર. જેમ જમવાની વાત આવે તો જમવા પૂરતું જમીએ, પછી જે હોય ગમે તેમ બધી જગ્યાએ આ રોજ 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 એનું શું છે? રોજ રોજ એટલે અંદર વર્ત્યા કરે આવું ગમે તે વસ્તુમાં. એ અત્યારે અત્યારે આપણું ઉદાસીનપણું કે ઉદાસીનપણું ના કહેવાય, અત્યારે વૈરાગ્ય કહેવાય કે અમુક વસ્તુમાં વર્તે ને અમુક વસ્તુમાં ના રહે એને વૈરાગ્ય ના રહે. તો ઉદાસીનપણું તો આખી લાઈફ ની બધી અવસ્થામાં રહે એટલે એને જીવનનો સાર કાઢ્યો કહેવાય. બરાબર. શું કાઢ્યું કહેવાય? જીવનનો સાર. બરાબર સમજી સમજી ગયો. બરાબર. એને ખ્યાલ આવે કે આના આ જીવન છે આપણું, જન્મવાનું જીવવાનું મરવાનું, આનું આજ કરવાનું, ખાવાનું પીવાનું, સંડાસ જવાનું, ઊંઘવાનું, ફરી પાછું ઉઠવાનું, ફરી પાછી આની આ ક્રિયા આપણે થી મશીન છે. આપણને અમુક નથી રહેતો. તમારી વાત સાચી છે. અમુક તન્મયકાર થઈ જવાય ને અમુક માં રહેવાય. બરાબર સ્વામી સમજી ગયો. એટલે ઉદાસીન ભાવ તો બહુ હાઈ લેવલ નું સ્ટેટસ કહેવાય. આપણે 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 આરતી આરતી ની અંદર આવે છે. હા. ઉદાસીન ભાવે કાળ જા વર્તે છે કાયમ નો સતયો, શ્રી સિમંદર સ્વામી ને નમસ્કાર કરું છું. કાર કરું એટલે મહાવિદ્ય ક્ષેત્રમાં ઉદાસીન કાળ વર્તે. સરસ. કારણ કે એ લોકો સાર પામેલા, વૈરાગી જીવો સાર પામેલા. બરાબર. એટલે આખું લાઈફ માં ઉદાસીન હોય, એક અવસ્થામાં નહીં પછી આપણને ઉદાસીનતા આવશે ને? ચોક્કસ. આ વિજ્ઞાન સમજાય એટલે આવે જ ઉદાસીનતા આવે. વૈરાગ્ય તો ક્ષણિક છે, ઉદાસીનતા આવે એટલે કશી વસ્તુ. આ કુદરતી રચના સમજો એટલે કોઈ પણ અવસ્થાની વેલ્યુ કઈ રીતે રહે? નહીં રહે. એ ઉદાસીનતા લાવવા માટે તો છે, આ વૈરાગ્ય લાવવા માટે નથી, ત્યાગ માટે નથી. આ બરાબર ઉદાસીનતા માટે છે. આ વિજ્ઞાન ઉદાસીનતા માટે છે અને ધર્મ ત્યાગ માટે છે. અચ્છા સ્વામીજી, આપણે માન લો કે જ્યાં કઈ બેઠા હોઈએ, બે ત્રણ જણા બેઠા હોય, વાત નીકળે, વાત કરાય નોર્મલી જ્ઞાન ની વિજ્ઞાન ની કે ભાઈ આપણે સ્વામી નું સત્સંગ બહુ સારો આવે છે એમ સમજાવે છે એમ કીધું, તો આપણે સત્સંગ ની વાત કરીએ. સ્વામીજી નો સત્સંગ સારો આવે છે એવો શબ્દ ના વાપરવું, પણ સ્વામીજી ના સત્સંગ ને સાંભળ્યા પછી, મેં ઉપયોગ કર્યા પછી, મને અનુભવ થયો, મને આવું વર્તે છે એવું અચૂક કોઈને પણ કહી શકાય. બરાબર. સારું ખોટા શબ્દ ની જરૂર નથી આપણે. બરાબર. એને નક્કી કરવા દો, સાંભળ્યા પછી એને ગમે છે, ઉપયોગ કરે છે, અનુભવ કરે છે, પછી એ પોતે કહેશે. આપણે સારું ખોટું નહીં કહેવાનું, આપણે કહેવાનું કે ભાઈ મેં એમના દ્વારા જે જ્ઞાન સત્સંગ સાંભળ્યો અને એનાથી મને જે સાયન્ટિફિક વિઝન ઉત્પન્ન થયું એનો મેં ઉપયોગ કર્યો, ત્યાર પછી મને આવું વર્તે છે, એ તો આપણે કહેવાનો અધિકાર છે ને? રાઈટ. બસ પછી એને માનવું ના માનવું એનો મેટર છે, એનો વિષય છે. બરાબર. આપણો વિષય વિજ્ઞાન ને ઇમ્પોર્ટન્ટ આપવું છે. શેને ઇમ્પોર્ટન્ટ આપવું છે? વિજ્ઞાન. વિજ્ઞાન ને પાછું તમે વ્યક્તિ ની વાત કરશો તો પછી એમ કે છે કે મારા ગુરુ એ બહુ સરસ કે છે, તો આમાંથી કોમ્પિટિશન નો સવાલ નથી. આપણે બરાબર બરાબર આપણો સવાલ અનુભૂતિ નો છે કે મને એમના થકી જે વિજ્ઞાન મળ્યું છે એ વિજ્ઞાન માં મારી અનુભૂતિ આ છે. ઇટ મીન્સ તમે તમારા અનુભૂતિ ને શેર કરો છો. બરાબર છે.
નોલેજ ને નહીં, તમે બરાબર એને નહીં, તમે જો સાંભળ્યા પછી સમજીને જે ઉપયોગ કર્યો અને અનુભવ થયો, એ અનુભવ કહેવાનો અધિકાર પ્રત્યેક વ્યક્તિને છે. બરાબર છે. સારો સ્વામીજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સ્વામીજી હા બોલો બોલો. હા પ્રશ્ન મારો બેઝિક છે સ્વામીજી. કારણ કે પ્રતિષ્ઠિત આત્માને ખબર પડી ગઈ કે આ જન્મ મરણ ના ચક્કર માં મારે પડવું નથી, બીજો ઓપ્શન મોક્ષ છે. બંધ બંધ થઈ ગયો અવાજ? બંધ છે અવાજ? બંધ છે? સિગરેટ છોડી ગયો હોય, સિગરેટ પીએ છે ને, એની માથે લખેલું હોય છે કે આ પીવાથી કેન્સર થાય, છતાંય માણસ પીએ છે. તો તમે જે વાત કરો છો બરોબર છે, પણ માણસ છોડવી કઈ રીતે? એ તો આપણને બધાને ખબર જ છે ને, હાથ પેઢી થી ખબર છે કે લગ્ન કરવાથી કેવા પ્રોબ્લેમ આવે છે, બધાને ખબર છે. તો પછી પરણે છે કે? ને મા બાપ પરણાવે છે કે? મા બાપ ને અનુભવ નથી? મા બાપ ને અનુભવ નથી? બધાને અનુભવ છે. તો પછી પરણાવે છે કેમ પાછા? એટલે મારો કહેવાનો મતલબ ઈ છે, આ સિગરેટ જેવું જ છે, આ બધા નશા જ છે, બધા અજ્ઞાન ના નશા છે બધા. કયા નશા? અજ્ઞાન ના. આ ધંધા કરવા, પૈસા કમાવા, બધા અજ્ઞાન ના જ નશા છે. મેળવવાનું કશું નહીં, ખાવાનું દાળ ભાત રોટલી શાક, દુનિયાભરની સંપત્તિ ભેગી થઈ અને આખી રાત બગાડવાની, ગણ ગણ કરી, હાચવ હાચવ કરીને, મારા મારા કરીને વસ્તુ મૂકીને જવાનું, પાછું ઉપર જતા રહેવાનું. આનાથી મોટું ગાણ પણ નશો કયો હોય બીજો? બરોબર છે, બરોબર છે. એટલે આ બધા અજ્ઞાન ના અલગ અલગ પ્રકારના નશા છે, એનું નામ તો લાઈફ છે. પણ સ્વામીજી, મારું કહેવાનું એવું છે, તમે વાત કરો છો કે ભાઈ ઉપયોગ કરવો જોઈએ, પણ માણસને એની ઉપર છોડી દેવો ઉપયોગ કરવા માટે, એ બરોબર છે? એની ઉપર એટલે સમજણ ના પડી. એટલે તમે તમારી રીતે ઉપયોગ કરો એમ એમ. એટલે આના માટે કોઈ એવું ઇન્સ્ટિટ્યુટ હોવું ન જોઈએ કે ખરેખર એની લીગલી વ્યવસ્થિત એનું આગળ વધી શકે. પણ શું, પણ તમે દાખલો આપો એટલે મને ખબર કે તમે શું કહેવા માંગો છો. એટલે ભાઈ આ પ્રસંગ હોય તો આવું હોવું જોઈએ એવું મને કહો તો ખ્યાલ આવે ને. તમે જે કહો છો કે ભાઈ જ્ઞાન નો ઉપયોગ કરતો રહેવાનો પરિસ્થિતિમાં, ઓકે, એ તો મારી ઉપર છે ને, હું કરું કે ન કરું. હા, ભૂલાઈ જાય, નોય ભૂલાઈ જાય, પરિસ્થિતિ હાવી થાય તો માણસને ભૂલાઈ જાય, નોય થાય. પણ સમજી ગયો, સમજી ગયો. તો પ્રશ્ન શું છે? હા, એટલે એના માટે એક ઇન્સ્ટિટ્યુટ કેવી રીતે આખું એક એવું ન હોવું જોઈએ કે ખરેખર જેને આ મોક્ષે જવાનો ખરેખર ભાવ છે એના માટે આખે આખો રસ્તો એવી રીતનો હોવો જોઈએ કે એ ફક્ત એને એના માટે જાણવાનું રહે. હા, પણ રસ્તો તો એક જ છે ને, આપણે રસ્તા ઉપર ના ચાલીએ નો મતલબ શું એમ કહો મને? રસ્તા ઉપર ચાલવાની જ વાત કરું છું હું. હા, તો પછી ચાલતા હોય તો પછી અનુભવ થાય, ના ચાલીએ તો જ ના થાય ને. એટલે અનુભવ કરવા માટે માણસને એકલો મૂકી દેવો, ઈ હું મારો પ્રશ્ન ઈ છે કે ઈ કરે ખરો? જેમ સિગરેટ માં થાય એના જેવું થાય, તમે ગમે એટલું પીઓ છતાંય પીએ, જોવે સામે વાંચે તોય પીએ, છતાંય સંસાર માં પીએ. અનુભવ હંમેશા એકલાને જ થાય, જે કઈ અનુભવ થાય ને એ બધા એકલાને જ થાય છે. ભેગા થઈને પણ અનુભવ મને થાય એ મારો વ્યક્તિગત હોય, બીજાને થાય એનો વ્યક્તિગત હોય, પ્રત્યેકને ડેવલપમેન્ટ જે હોય એ પ્રમાણે અનુભવ થાય એનો. હા, દરેક વ્યક્તિને પ્રત્યેક સંજોગોમાં એના જ્ઞાન દર્શન પ્રમાણે અનુભવ વ્યક્તિગત જ થાય. બરોબર, બરોબર. એટલે મારો પ્રશ્ન જ હતો, એટલે પાછું મને એવું, એટલે આ તો એવું છે કે તમને આટલો સરળ માર્ગ મળી ગયો છે, પણ હવે સરળ માર્ગ મળી ગયો છતાં પણ હવે આપણે જો એનો યથાર્થ રીતે દ્રષ્ટિથી ઉપયોગ ના કરી શકીએ અને અનુભવની શ્રેણીમાં આગળ ના વધી શકીએ, તો પછી
આનાથી વધારે પ્રમાદી કોને કહેવાય? બરાબર છે, ખ્યાલ આવ્યો ને? એટલે પછી જ્ઞાનીઓ એ શબ્દ વાપર્યો કે આ દુષ્મ કાળના દુર્ભાગી જીવો છે. કેવા છે? બરાબર, દુષ્મ કાળના દુર્ભાગી જીવો છે, કે જેને કારણે એને આવા અનુભવી જ્ઞાની મળે છતાં પણ પોતાનું કામ ના કાઢી શકે. એક કેટલું એને ગાઢ આવરણ છે આ મોહ ઉપર, આ જગત ઉપર. એટલે એ તો પોતે સમજવું જ પડશે, કારણ કે વિટેલું પોતે જ છે, ઉકેલવાનું પોતે જ છે. ખાલી અનુભવી જ્ઞાની પુરુષ તમને ઉકેલવાનો સરળ રસ્તો બતાવે અથવા તો દ્રષ્ટિ આપે, પણ ઉકેલવું તો તમારે જ પડે ને સાહેબ. બરોબર, સમજાયું કે નહીં? ના ના, સમજી ગયું. બરોબર. અને બીજું હું તમને કહેવા માંગતો હતો, તમે આની પહેલા નો વાત કરી તો ભાઈ ઓલું વૈરાગ્ય કે શું કીધું તમે એની પહેલા? એક વૈરાગ્ય, બીજું પહેલા ભાઈ નો પ્રશ્ન હતો કે વૈરાગ્ય અને ઉદાસીનતા. એટલે હું ઈ બેજ ઉપર કહું છું, તમે કહો છો ને ઉદાસીનતા જેને હોય એને પછી સંસારે કોઈ લેવા દેવા જ ના હોય. હા, હોય ખરો સંસાર, પણ લેવા દેવા ના હોય. એટલે મારો પર્પસ કહેવાનો છે કે જે ઉદાસીનતા ની પરિસ્થિતિમાં ગયો છે એને જ ખરેખર મોક્ષનો ભાવ થઈ શકે ને હકીકતમાં. હા, એટલે પણ એટલા માટે તો આ વિજ્ઞાન આપ્યું છે કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, પછી મોહ કરવાનો ક્યાં પ્રશ્ન રહ્યો? અને સમજવું તો પડશે ને. એ જ કહું છું, સમજવું. એટલા માટે મેં સત્સંગમાં અનેક વખત કહું છું કે રિલેટિવ સત્યમાં મન વચન કાયાની અવસ્થામાં ઊંડા ઉતરશો નહીં, નહીતર માયાની જાળમાં પાછા ફસાશો. એવું ગાવ અને નહીં ફસાવ તો જ તમને ઉદાસીનતા આવશે ને. પણ ફસાવાના તો સ્વામી ક્ષણે ક્ષણે મોકો આવે છે ફસાવાના, તો એ ફસાય ના કહેવાય, એને ઉદય કર્મ કહેવાય પ્રભુ. ક્ષણે ક્ષણે, હા, એટલે એને પોતાનું સમજીને ફસાય છે ને એમાં, કે મને મને થાય છે સમજીને ફસાય છે ને પછી. હા, એટલે જયારે એની દ્રષ્ટિ આ મન વચન કાયની અવસ્થામાં અંદર ઊંડો ઉતરી જાય તો પછી ફસાય જ ને. એટલે વિજ્ઞાન તો ઊંડો ઉતરવાની ના પાડે છે. બરાબર છે. એટલે આમાં તમારી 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 બાજુથી તો સપ્લાય પૂરેપૂરી છે, પણ અમે ડિમાન્ડ ની અભાવ છે થોડો કે નહીં? હા, એટલે જેટલું તમને સમજાશે એટલું કામ લાગશે. ડિમાન્ડ ઊભી થાય તો જેને પકડવાની. બાકી હવે 84,000 વર્ષ સુધી, 84,000 યર્સ સુધી હવે આ વિજ્ઞાન આવું બહાર પડવાનું નથી. આના કરતા ઘસાતો માર્ગ આવવાનો, પણ વિજ્ઞાન આવું આવશે નહીં, કારણ કે આ ઉતરતો કાળ છે. કેવો કાળ છે? ના ના, બરોબર છે, બરોબર છે. માટે જાગ્યા ત્યારથી સવાર ભૂતકાળ ભૂલી જવાનો, કારણ કે હું પોતે જ સનાતન સત્ય છું અને આ કુદરત પણ સનાતન સત્ય છે. અવસ્થામાં ઊંડી ઉતરવાની જરૂર છે, કારણ કે એ તો આવે છે અને જાય છે, અને એ તો ભોગવટા રૂપે છે, એમાં કશું મારું છે નહીં. જ્યાં શરીર મારું નથી તો સંજોગો મારા હોય? બરોબર છે. એટલે ધીમે ધીમે તમને આ સરળ વિજ્ઞાન મળ્યું છે. બાકી તો જો આ વિજ્ઞાન ના મળ્યું હોય તો ક્રિયાકાંડ કરીને તમારો દમ નીકળી જાય. દમ નીકળી જાય, મળે જ નહીં. સવારે આ કરો, બપોરે આ કરો, સાંજે આ કરો, રાતે આ કરો. અને પાછું થયું તો આનંદ, ને નાશ થયો તો ઉપાધિ, કે આટલું રહી ગયું પાછું. એના માયા જળ માંથી બહાર જ નીકળતા નતા. એમાંથી તો તમે બહાર નીકળ્યા કે નહીં? બરોબર છે. ધન્યવાદ સ્વામીજી. જય સચિદાનંદ. આપણે હમણાં તમારી દિવ્ય દેશના કુદરતના કાનૂન ખુલાસ રહસ્ય માટે વાત કરી. હવે આપણે મારે પૂછવાનું છે કે આપણે જે કુદરતી રચનામાં વિજ્ઞાનમાં સમજીએ છીએ ત્યારે ચાર ધ્યાન છે, આર્થ ધ્યાન, રુદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન, શુક્લ ધ્યાન. શુક્લ ધ્યાન, બરાબર. હા, તો જ્ઞાની પુરુષ જયારે પોતાનું દિવ્ય દેશના આપતો ત્યારે કયું ધ્યાન હોય છે અને તત્વની દ્રષ્ટિએ શું કહેવાય? એને શુક્લ ધ્યાન હોય. શુક્લ ધ્યાન હોય.
કવિરાજ આજે પદો લખ્યા શુક્લ ધ્યાનમાં, તો એ શુક્લ ધ્યાન ની શ્રેણી પહોંચી ગયા હતા. હા, એટલે એમને એમને જે શુક્લ ધ્યાન ની શ્રેણી જે હતી ને, એ એમને પુરુષાર્થ રૂપે નથી પણ પુણ્યથી ગિફ્ટ રૂપે હતી. એટલે પુણ્યથી ભી ગિફ્ટ થઈ શકે શુક્લ ધ્યાન શ્રેણી કરી. હા હા, ગિફ્ટ એટલે ઉદય કર્મ લાયા હોય તો થઈ શકે ને. હા રાઈટ. એક વ્યક્તિ બીજા વ્યક્તિને 5 કરોડ રૂપિયા આપાવે તો આપી શકે ને. ઓકે, એ ગિફ્ટ છે પણ એ ઉદય કર્મ છે. એ એ એનું ઇન્ડિવિડ્યુઅલ અચીવમેન્ટ નથી, ઉદય કર્મ છે. આ ઊંઘતું રહેશે. જે વ્યક્તિએ પોતે અજ્ઞાન નાશ કરી અને મેચ્યોરિટીથી આ દશા પ્રાપ્ત કરી હોય તો પછી એ ઉદય કર્મ ના કહેવાય, એને અનુભૂતિ કહેવાય. બરાબર છે, બરાબર છે. ખ્યાલ આવ્યો? જેમ એક દાખલો આપું છું, જેમ દાદા ભગવાન સાથે હું 20 વર્ષ રહ્યો હોઉં અને દાદા ભગવાન ની વાત સુંદર એઝ ઇટ ઇઝ હું પોતે કરી શકું. બરાબર, રાઈટ. દાખલા સાથે કરી શકું. બરાબર છે. અને સાંભળનારા બધા ખુશ પણ થઈ જાય, કારણ કે વાત તો જ્ઞાની પુરુષ ની છે. બરાબર. પણ સાયન્ટિસ્ટ કે છે આમાં તારું શું, તો કે 0. એટલે સાયન્ટિસ્ટ તરીકે એની કોઈ વેલ્યુ નહીં. બરાબર. પણ સપ્લાયર તરીકે ખરી. મારી વાત ના સમજાય? આ સમજાય ગઈ. સપ્લાયર તરીકે તમે ગ્રેટ છો, અનુભવમાં 0 છો. અનુભવમાં 0. બરાબર છે. ધેટ્સ ઈટ. તો આધ્યાત્મ માર્ગ અનુભવ ઉપર ચાલે છે. અને લૌકિક માર્ગ છે એ સપ્લાયર તરીકે ચાલે છે. આજે દુનિયાના ધર્મો છે એના ઉપર ચાલે છે, સપ્લાયર તરીકે. મેં ગીતામાં આમ લખ્યું છે, વેદાંતમાં આમ લખ્યું છે, આગમમાં આમ લખ્યું છે, સ્વામિનારાયણ ભગવાને આમ કીધું છે, દરેક અમારા શાસ્ત્રમાં આમ કીધું છે, આમ જ બધા બોલે છે ને. બરાબર. એટલે ધે આર સપ્લાયર. શું કહેવાય એને? સપ્લાયર. હા, રીસેલર. રિલાઈઝ કરનારો બોલે તો બિયોન્ડ કહેવાય. શું કહેવાય? બિયોન્ડ કહેવાય. શુક્લ ધ્યાનમાં તત્વ ની દ્રષ્ટિ આપણે કઈ રીતે એનું વર્ણન કરી શકીએ? તત્વ ની દ્રષ્ટિ એટલે આપણે જે તમને વિજ્ઞાન કીધું છે ને, કે હું કોણ છું અને જગત કયા આધારે ચાલે છે, એ વિજ્ઞાન તમને શુક્લ ધ્યાન માટે જ છે. યથાર્થ રહે તો એ શુક્લ ધ્યાન જ છે, બીજું કોઈ ધ્યાન નથી. તમને આર્થ ધ્યાન નથી, રૌદ્ર ધ્યાન નથી, ધર્મ ધ્યાન, તો કયું ધ્યાન છે? શુક્લ ધ્યાન. જો તમને યથાર્થ દ્રષ્ટિ રે હું કોણ છું અને જગત કયા આધારે ચાલે છે, આ જો બંને દ્રષ્ટિ યથાર્થ રે તો એને આર્થ ધ્યાન કહેવાય. આર્થ ધ્યાન કહેવાય એને? ના. રૌદ્ર ધ્યાન કહેવાય? ના. ધર્મ ધ્યાન કહેવાય? ના. બસ તો શુક્લ ધ્યાન. આ તો શુક્લ ધ્યાન છે. આ શુક્લ ધ્યાન માટેની તો આ પ્રક્રિયા છે. બાકી સમાજમાં જ આર્થ ધ્યાન, રૌદ્ર ધ્યાન અને ધર્મ ધ્યાન હોય. સામાજિક અને ધાર્મિકમાં આર્થ ધ્યાન, રૌદ્ર ધ્યાન અને ધર્મ ધ્યાન હોય. આધ્યાત્મમાં તો શુક્લ ધ્યાન હોય. અને ઉપયોગ ચૂક્યા કે ના ચૂક્યા, આટલું જ હોય. હવે સ્વામી, એક રામકૃષ્ણ પરમહંસનો એક દાખલો છે. એને એક વ્યક્તિ પૂછે છે કે ઈશ્વરના દર્શન થઈ શકે ખરા? તો મારું એવું કહેવાનું છે કે ભાઈ, આપણે આ કુદરતી રત્નામાં કે આ ચિત્ત વૃત્તિમાં એટલી બધી શક્તિ છે કે દર્શન થઈ શકે. એના જવાબમાં એવું કહે છે કે હા, અવશ્ય થઈ શકે. વારંવાર એકાંતવાદ સેવન, ઈશ્વરના નામ ગુણના કીર્તન અને વિવેક, એટલા ઉપાય કરવા જોઈએ. અને બીજું કે ખૂબ વ્યાકુળતાપૂર્વક તેના માટે રુદન કરીએ તો તેના દર્શન થાય. સ્ત્રી પુત્ર માટે જેમ રડી રડીને માગે છે ભાવના, એ પ્રમાણે જે વ્યક્તિ વધારે ત્રણ ગણા મુખ્ય મુદ્દો એવો છે કે આપણે ઈશ્વર પ્રત્યે આકર્ષાવું જોઈએ. 3 ગણું આકર્ષણ થાય તો ઈશ્વરના દર્શન થાય. આ કુદરતી રત્નામાં અને આપણા જે સાયન્સ માટે જો વાત કરીએ તો ડિસ્ચાર્જમાં એટલી બધી તાકાત હોય છે કે દર્શન થઈ શકે? હા, સમજાવું. એમને તે વખતે એમની ભાષામાં વાત કરી છે, પણ આપણે સિમ્પલ સમજાઈએ કે જેને આ કુદરતી રચના, કુદરતી કાનૂન અને કુદરતી રચના રૂપે જેને જેને અનુભવમાં આવશે એને આખી કુદરતનું દર્શન થશે. કારણ કે તત્વ રૂપે છે અને સિદ્ધાંત રૂપે છે, અવસ્થા રૂપે નથી.
બરાબર અવસ્થા રૂપે તો વિકલ્પ છે, આપણે તો સનાતન રૂપે સમજીએ છે, અનુભવવા માંગીએ છે કે જે કાયમનું છે એ તો મૂળ કુદરત છે. બરાબર એ તો કાયમનું કુદરત છે. તો હવે કુદરત સમજાય તમને તો તમને એક વસ્તુ સમજાય, કુદરતનો મતલબ મિકેનિકલ પાવર. પણ આ મિકેનિકલ પાવર ને અનુભવે કોણ? તો કે આત્મા વગર કોણ અનુભવે? એ મારો શાશ્વત પાવર. બરાબર છે. એક મારું ભગવત પદ કો કે શુદ્ધાત્મા પદ કો કે આત્મા પદ કો, આ સ્થિતિમાં પ્રતિષ્ઠિત આત્મા અને ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્માની જે સિચ્યુએશન છે એમાં આપણે કઈ રીતે એનાલિસિસ કરી શકીએ? હા, ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા તો મિકેનિકલ કામ કરે છે. બરાબર છે. પણ ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા છે એમાં જ આ જ્ઞાન અને દર્શન શુદ્ધ હોય છે ને એમાં જ ઉપયોગ હોય છે, એમાં જ પુરુષાર્થ છે ને એમાં અનુભૂતિ છે. અને એ અનુભૂતિ આત્માની અનુભૂતિ નથી, પણ એ અનુભૂતિ આ જગતની વિનાશી અનુભૂતિઓને ખલાસ કરે છે. અને આ જગતનું કુદરતી કાનૂનનું જે સ્વરૂપ છે, જે કુદરતનું શાશ્વત સ્વરૂપ, એ તમારી દ્રષ્ટિમાં ખુલ્લું કરે છે, જેને દુનિયાના લોકોએ ભગવત સ્વરૂપ કહ્યું. એટલે જેટલા બધા અનાવરણ થાય પ્રમાણે આનું દર્શન ખુલ્લું થઈ શકે, ના એના ખુલ્લું થતું જાય. જય શ્રી જાન. એક જગત નું દર્શન કે છે, એક જગત નું દર્શન. કૃષ્ણ ભગવાને પણ જે અર્જુન ને જગત નું આ વિશ્વ નું દર્શન કરવા વિરાટ સ્વરૂપ કહ્યું, આ જ વિરાટ સ્વરૂપ છે. તમને કુદરત સમજણ પડે, છ તત્વ સમજણ પડે, કુદરત નું કાનૂન સમજણ પડે અને કુદરતી રચના સમજણ પડે, આ તો વિરાટ સ્વરૂપ છે. બીજું કયું વિરાટ સ્વરૂપ હોય? બરાબર છે. વિરાટ સ્વરૂપ એ આકાર સ્વરૂપ નથી, વિરાટ સ્વરૂપ એ સિદ્ધાંત સ્વરૂપ છે કે આખું જગત નું સનાતન સત્ય તમને બ્રીફમાં ખુલ્લું થઈ જાય તમારી દ્રષ્ટિમાં, પછી મોહ ના રહે, ઉદાસીનતા આવી જાય. ઉદાસીનતા રહે, ઉદાસીનતા એટલે ત્યાગ નહીં, ઉદાસીનતા મતલબ વેલ્યુ ઝીરો, ઝીરો વેલ્યુ. હા, આપણા સત્સંગ અત્યારે એવું જ વાતાવરણ ઉભું થયું છે વર્ષ છેલ્લા 5-6 વર્ષમાં કે કોઈ વૃત્તિમાં રસ નથી રહ્યો, એમ બધા લંગર કપાઈ ગયા છે. બહુ બહુ સરસ, બહુ સરસ. જય સચિદાન. એટલે જોખમ વધારે છે. અચ્છા, બરાબર છે. હંમેશા જેમ મેચ્યોરિટી વધારે હોય એમ રિસ્ક વધારે હોય, મેચ્યોરિટી ઓછી હોય તો રિસ્ક ઓછું હોય. છોકરાનું જોખમ વધારે હોય, બાપ એ ભૂલ કરે જોખમ વધારે કહેવાય, અને ગ્રાન્ડફાધર એ ભૂલ કરે તો બધા એના કરતા વધારે કહેવાય. મેચ્યોરિટી ઉપર, રિસ્ક ઉપર આધાર છે. સમજે. બીજો એક પ્રશ્ન હતો કે ધ્યાનમાં અહંકાર હોતો નથી. ધ્યાનમાં અહંકાર હોતો નથી, અહંકાર હોય ત્યાં ધ્યાન ન હોય પણ એકાગ્રતા હોય, ધ્યાન તો પરિણામ છે, આ વસ્તુ સમજવી છે મારે. આ એટલે એ શું કહેવા માંગે છે કે ધ્યાનમાં અહંકાર હોતો નથી, એટલે એ આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન, આ ચાર પ્રકારના ધ્યાન બતાવેલા છે શાસ્ત્રોમાં. બરાબર છે. હવે આ ધ્યાન એ પરિણામ છે. હાજી. એ શું કહેવા માંગે છે કે ધ્યાન એ પરિણામ શું છે? પરિણામ નો મતલબ સંજોગોમાં ઉભું થયેલું ધ્યાન. બરાબર. સંજોગોમાં અજ્ઞાનથી ઉભું થયેલું ધ્યાન એને ધ્યાન કહેવાય. એ ધ્યાન જે છે એ તમારા સંજોગોમાં તમારું જે જ્ઞાન દર્શન વપરાયું એનું આ પરિણામ છે. ચાહે આર્ત ધ્યાન હોય, રૌદ્ર ધ્યાન હોય, ધર્મ ધ્યાન હોય, શુક્લ ધ્યાન હોય. શુક્લ ધ્યાન. આ ધ્યાન એ પરિણામ છે. પણ લોકોને જ્ઞાની પુરુષ દાદા ભગવાને આપતો વાણીમાં ઓછામાં ઓછું 50-60 વખત કીધું કે ધ્યાન એ પરિણામ છે, પણ હજુ સુધી કોઈને સમજાતું નથી કે ધ્યાન એ પરિણામ એટલે શું. હજુ સુધી સમજાતું નથી. એ બોલ્યા દાદા ભગવાન કે ધ્યાન એ પરિણામ છે, એટલે લોકો એને ઉદય કર્મ સમજવા માંડે. બરાબર. ધ્યાન એ પરિણામ નું પરિણામ છે, એટલે પુરુષાર્થ કહેવાય. પરિણામ નું પરિણામ છે. સમજાયું. પણ એ બોલ્યા કે ધ્યાન એ પરિણામ છે, લોકો એને ઉદય કર્મ સમજવા માંડે. સમજાય છે કે નહીં? હાજી હાજી, સમજાય. બહારના કોઈ પણ મન વચન કાયાના સંજોગોમાં
તમે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન નો ઉપયોગ કર્યો એને કારણે ધ્યાન ઉત્પન્ન થયું એ પર એનું પરિણામ છે. એટલે આમ તો એ પુરુષાર્થ છે. શું છે? પુરુષાર્થ છે જેનું ફળ તમને નેક્સ્ટ બર્થમાં મળશે. પણ એમને પરિણામ શબ્દ બોલ્યા એટલે લોકોને સમજણ ના પડી. મિસગાઈડ થઈ ગયું ત્યાં. એટલે આવી ઘણી બધી વાતો તમે જેમ જેમ પૂછો એમ હું તમને કહું. તમારું સાયન્ટિફિક વિઝન હોય તો જ તમને ખ્યાલ આવે કે ખરેખર શું કહેવા માંગે છે. હાજી, એક બીજો પ્રશ્ન છે સ્વામીજી. જ્ઞાનં ક્ષેપક વંત દશા અને ક્ષાયક સંકિત આ બે વચ્ચે શું સંબંધ છે? શબ્દ છે ખાલી આપતવાણી માંથી મેં લીધો છે. જ્ઞાનં ક્ષેપક વંત દશા અને ક્ષાયક સંકિત એ વચ્ચે બે વચ્ચે નો સંબંધ જાણવો છે. એમને હું સમજી ગયો પણ એટલે એટલે મને એમ કે એનું કઈક રેફરન્સ હોય ને તો મને ખ્યાલ આવે. કારણ કે જ્ઞાનમ ક્ષેપક એટલે ક્ષેપકમાં તો બીજું કશું ના આવે પણ જે આપણે જ્ઞાનની ઉપયોગની જે સપક શ્રેણી કહીએ છીએ જે સાતમા સુધી ડેવલપમેન્ટ છે પછી આઠ નવ દસ અગિયાર એ અપ ડાઉન થાય છે એને સપક કહે છે અને અગિયારમાં ક્રોસ કરીને બારમાં ગયા તો પછી એને સહાયક સંકેત કહેવાય. એ જે મેં વાત કરી છે એટલે આઠ થી અગિયાર અપ એન્ડ ડાઉન છે એને સપક કહે છે. સૂર્યનો જળ પ્રકાશ છે અને આત્માનો લાઈવ પ્રકાશ છે. તો લાઈવ નો અર્થ શું થાય? સાયન્ટિફિક અર્થ શું થાય? લાઈવ એટલે શું કહેવા માંગો છો આપ? સૂર્યના પ્રકાશ ની અંદર સૂર્યને જ્ઞાન ઉત્પન્ન ના થાય, આત્માના પ્રકાશ ની અંદર જ્ઞાન ઉત્પન્ન થાય. એટલે જ્ઞાન ઉત્પન્ન થાય એટલે લાઈવ, એવો અર્થ થાય સ્વામી? સમજાય. એટલે આત્માનો પ્રકાશ ને જ્ઞાન, જ્ઞાન પ્રકાશ કહીએ છે અને સૂર્યના પ્રકાશ ને પ્રકાશ કહીએ છે, બલ્બ ના પ્રકાશ ને પ્રકાશ કહીએ છે, ટ્યુબલાઇટ ના પ્રકાશ ને પ્રકાશ કહીએ છે અને આત્માના પ્રકાશ ને જ્ઞાન પ્રકાશ કહીએ છે. સમજાયું. જ્ઞાન પ્રકાશ એટલે નીર આવરણ કરે અને લૌકિક પ્રકાશ એટલે જળ પદાર્થને બતાવે. બરાબર છે. જ્ઞાન સાથેનો પ્રકાશ છે એટલે લાઈવ શબ્દ વપરાય છે ત્યાં, જીવતો પ્રકાશ. જી જી જી. હાજી સંદેશ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. હવે આપણે એક કવિરાજનું પદ મૂકો. આપણે લંડન નો પ્રશ્ન છે. હા, મારું મ્યુટ છે. હા, થઈ ગયું. થઈ ગયું. જય સચિદાનંદ સ્વામીજી. સ્વામીજી, સર્વપ્રથમ તો હું મારું અહોભાગ્ય વ્યક્ત કરવા ઈચ્છું છું કે અમારા બધા મહાત્માનું ખરેખર સદભાગ્ય છે કે કેટલા જન્મોની પુણ્ય હશે કે અમે સૌ આપના સંપર્કમાં આવ્યા. આપને મહાત્માઓ આખા સત્સંગ દરમિયાન જાત જાતના અટપટા ગૂંચવાડા ભર્યા પ્રશ્નો પૂછતા હોય છે. ઘણી વખતે તો એ ગૂંચવાડા અમારા પોતાના ગૂંચવાડા ખારે અમારે કઈ રીતે પ્રશ્ન પૂછવો જોઈએ એ પણ ઘણી વખતે સમજણ નથી હોતી, એટલા બધા ગૂંચવાડા ઉભા થતા હોય છે. છતાં શાંતિથી તેનું ખરેખર એનું એનું એનાલિસિસ કરી, એનો તોડ પાડી અને તમે સરળ રીતે જે સરખી રીતે ખુલાસા કરો છો એ ખરેખર અદભુત છે અને અમને સાચે પાટે ચડાવી દો છો પાછા. એટલે એનું સારી રીતે નિવારણ કરો છો એ પણ અમને ખરેખર બહુ જ સદભાગ્ય છે. અને ધીરે ધીરે અમારામાં કેટલાય ગૂંચવાડાનું સમાધાન થાય છે અને અમને વિશ્વાસ છે કે આપના સાનિધ્ય થકી બધા મહાત્માઓ ધીરે ધીરે સુંદર અધ્યાત્મ વિજ્ઞાન પામી રહ્યા છે અને સુંદર પ્રગતિ કરી રહ્યા છે સ્વામીજી. એટલે ફરી એકવાર ખરેખર હૃદયથી અહોભાગ્ય વ્યક્ત કરું છું બધા મહાત્માઓથી. પણ આજે અત્યારે મારો પ્રશ્ન એ છે સ્વામીજી, ભાવ ઉપર છે. આપણે પેલા સત્સંગમાં હું જયારે જોડાયો હતો ત્યારે ભાવ ઉપર જ પ્રશ્ન પૂછ્યો હતો અને ફરીથી એક વખત ખુલાસો કરવા ઈચ્છું છું કે તમે એમ સમજાવો કે કાર્યથી કર્મ નથી બંધાતા પણ ભાવથી કર્મ બંધાય છે. હવે એ તો સમજ તમારા સરખી રીતે આવી ગઈ છે.
હવે આખી જિંદગીમાં આટલી ઉંમર થઈ એટલે આખી જિંદગીમાં જાણે અજાણે જાગૃતિથી અજાગૃતિથી ઘણા એવા ભાવ થઈ ગયા હશે જે અત્યારે ઘણા તો યાદ નથી એવા ભાવ થઈ ગયા હશે. હવે પ્રશ્ન એ થાય કે આ ભાવ થઈ ગયા છે એટલે એનું આપણે પરિણામ તો ભોગવે વગર છૂટકો નથી, મળશે ત્યારે આ બધા ભાવ કરેલા છે સાથે જ આવવાના છે. હવે જાગૃતિમાં આવ્યા પછી સમજણમાં આવ્યા પછી ખરેખર એ થાય છે મારે આ બધા ભાવો જે કદાચ ખોટા સારા થઈ ગયા એનો વાંધો નથી, પણ જે ખોટા થઈ ગયા છે એ ભાવોનું ખરેખર પ્રાયશ્ચિત કરવું છે કે આવા ભાવ ન હોવા જોઈએ, ન હોવા ઘટે આ થઈ ગયા છે એની ક્ષમા યાચના કરવી છે કે જેથી કરીને કેરી ફોરવર્ડ ન થાય, અને હવે પછી એકદમ જાગૃતિમાં રહીને સારા અને ઊંચા કક્ષાના ભાવ કરીએ કે અમે આવા જ્ઞાનીઓનું શરણું હંમેશા મળતું રહે અમને જ્યાં સુધી આપણી યાત્રા પૂરી ન થાય ત્યાં સુધી. અને એટલા માટે હવે જે ગયા થઈ ગયેલા ભાવો છે એને કઈ રીતે ધોવા કે કેવી રીતે જાણવા. બરાબર, જો પેલા જવાબ આપું, પેલા બે બે પ્રકારના જવાબ આપું છું તમારો જે પ્રશ્ન છે એની અંદર. પહેલી વસ્તુ એ તમે કે ઉંમર થઈ ગઈ એ શબ્દ મૂક્યો જે ઘણા સમયથી મારા મગજમાં હતો પણ નીકળતો નતો, પણ આજે જવાબ નીકળે છે. તમે ડાયરેક્ટ પ્રશ્ન નથી પૂછો, ઇનડાયરેક્ટ પૂછેલો છે. પહેલી વસ્તુ એ કે આત્માને, પ્રતિષ્ઠિત આત્માને એ જ સાથે કોઈ લેવા દેવા નથી. બરાબર, જેને લેવા દેવા છે પ્રકૃતિને તે કુદરતી રચના છે. હા, એટલે આપણે જે પ્રતિષ્ઠિત આત્મા પુરુષાર્થ કરવા વાળો છે ને એ જ સાથે કોઈ સંબંધ નથી. ઓકે, એટલે પ્રકૃતિને ક્રિયામાં ઉંમર પ્રમાણે ક્રિયા કરવાની અંદર મુશ્કેલી પડે એ સમજી શકાય છે, પણ તે તો ઉદય કર્મમાં જાય છે, પુરુષાર્થમાં જતું નથી. બરાબર, પણ જે પ્રતિષ્ઠિત આત્મા પુરુષાર્થ કરવા વાળો છે એને એ જ સાથે કોઈ કન્સર્ન નથી. બરાબર, પથારીમાં, પથારીની અંદર સુતા સુતા પણ ઉત્કૃષ્ટ પ્રકારનું શુક્લ ધ્યાન વર્તી શકે. ઓકે, હા, અને 25 વર્ષના યુવાનને પણ મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શન વર્તે. બરાબર, એટલે કે આર્થ ધ્યાન ને રૌદ્ર ધ્યાન થાય અથવા ધર્મ ધ્યાન થાય, એટલે એ જ અથવા તો હેલ્થ ને આપણા સ્પિરિચ્યુઅલ સાયન્સમાં કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. લૌકિક દ્રષ્ટિએ કરેક્ટ છે, કારણ કે આપણો જે પુરુષાર્થનો માર્ગ છે એ પ્રતિષ્ઠિત આત્મા સાથે જોડાયો છે, પ્રકૃતિ સાથે જોડાયો નથી. ઓકે, હા, એટલે પ્રકૃતિ સાથેનો કોઈ કન્સર્ન હોય, દાખલા તરીકે હું કહું કે તમારે 4 કલાક બેસવાનું છે તો તમે કહો આ ઉંમરે મારાથી ના બેસાય, તો આઈ એગ્રી વિથ યુ, ઇટ ઇઝ સબ્જેક્ટ ટુ યોર માઇન્ડ સ્પીચ એન્ડ એક્શન. બરાબર, હું તમને માળા ગણવાનું કહું છું કે તમારું ધ્યાન ના રહે, બની શકે કે ઉંમર લાયક માણસને ઘણા બધા વિચારો આવે આખી લાઈફના આધારે તો ધ્યાન ના રહે, પણ એ મન વચન કાયમનો સબ્જેક્ટ છે ને એની અંદર આવું બને એ આપણે માન્ય રાખીએ છીએ. ઉંમરનો પ્રશ્ન, ઉંમરનો પ્રશ્ન પ્રતિષ્ઠિત આત્માને એટલે કે જે પુરુષાર્થ કરનારો છે એને લાગુ પડતો નથી, નંબર એક. હાજી, નંબર બે, હવે આપણે પ્રશ્ન એ થઈ ગયો કે ભાઈ આખા જીવનની અંદર મેં ઘણા બધા જાણે અજાણે ભૂલો દોષો કે કર્મો બાંધ્યા હશે. હાજી, દિવસ જીવન દરમિયાન. બરાબર, તો હવે મારે એને શું કરવું? એમ બંધાઈ ગયા છે એ હકીકત છે, ક્યારે બંધાયા કેવા બંધાયા એ કદાચ મને યાદ આવે ખરા ને ના આવે બધા. બરાબર, હાજી, બંને વસ્તુ થાય, મેજર મોટા મોટા પ્રસંગો તો યાદ આવે, નાના નાના ના પણ યાદ આવે. જી, તો હવે આપણે શું કરવું? તો કે છે કે હવે એની અંદર આપણે ઊંડા નથી ઉતરવું, પણ આપણે એક સબ્જેક્ટ નક્કી કરવો છે કે હે અંતર્યામી પરમાત્મા, જી, મારા જીવનમાં જે કઈ પણ મેં પાપ અને પુણ્યને, પાપ અને પુણ્યને લગતા કોઈ પણ પ્રકારના કર્મો બાંધ્યા હોય જાણે અજાણે, પાપ અથવા પુણ્ય બેમાંથી એક જ હોય ને. બરાબર, તો જે બાંધ્યા હોય પણ મને એવા સંજોગ આપજે પ્રભુ કે આ પાપ પુણ્ય ભોગવતી વખતે મને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો મળે, અને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક મારી પરિણતિ રહે. હાજી, સમજાય છે? સમજાય છે, હા. એટલે ભોગવો તો ભલે તેનો તેજ આવે, હા, પણ આપણને ઉદ્વ ગતિ લઈ જવામાં સહાયક બને, અધો ગતિ તરફ ના લઈ જાય. બરાબર, હતું
સેન્ટર પોઈન્ટ ઓફ ધ પ્રકૃતિ બરાબર અને એના આધારે પ્રાપ્તિ અને નુકસાન એ બે આપણા મુખ્ય સબ્જેક્ટ હતા લાભ અને નુકસાન બરાબર છે હવે આપણને વિજ્ઞાન સમજ્યા પછી ખબર પડી કે હવે આપણું સેન્ટર પોઈન્ટ પ્રકૃતિ નથી પણ પરમાત્મા છે હા જી તો પછી હવે લાભ નુકસાન એ આપણો સબ્જેક્ટ નથી જી એટલે હવે પ્રકૃતિને જે ભોગવવાના સંજોગો આવશે નેક્સ્ટ વર્થમાં એની અંદર આપણે તેવું કહું કે મારી પરિણતિ તે વખતે મારી જે પરિણતિ છે ઉપયોગ છે જાગૃતિ છે એ મારી આ શુદ્ધ જ્ઞાન દર્શન મારે અને જે કઈ ભોગવટો આવે એ મને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગોમાં કન્વર્ટ કરનારો બને મારે સંસારમાં ઊંડા ઉતરવું નથી કારણ કે લાભ નુકસાન એ મારો વિષય નથી હવે એટલે આજે તમે જે ઇન્ટેન્શન બદલો છો ઇન્ટેન્શન કર્મ નથી બદલતા ઇન્ટેન્શન બદલો છો બરાબર છે જેમ જેમ એક વ્યક્તિ કહે છે કે મને મેલ પ્રાપ્ત થાવ અને મારે મેલનું સુખ જોઈએ છે અને એની પુણ્ય હશે તો એને મેલનું સુખ મળશે બીજા અવતારમાં જી બીજો વ્યક્તિ એમ કહે છે કે ભાઈ મારો કે મારે મેલ જોઈએ છે પણ એ અનુકૂળતા માટે જોઈએ સાધનાની અનુકૂળતા માટે મારે સંસારમાં ઊંડા ના ઉતરવું પડે એટલા માટે તો એને પણ મેલ મળે છે પેલાને પણ મેલ મળે છે પેલો મેલના સુખો ભોગવી અને અધોગતિમાં જાય છે કારણ કે આવા સુખો ભોગવવાની અપેક્ષા રાખે છે પણ પુણ્ય ના હોય એટલે ના મળે જી પણ પેલાને મેલ સાધના માટે જોઈએ છે એટલે મેલ તો મળ્યું પણ એને બાકી બધી અનુકૂળતા મળવાથી એ જ મેલનો ઉપયોગ કે સાધના માટે કરે છે એને મેલમાં મોહ નથી હા હા બરાબર છે એ મોહ એ મેલ એને ઉદ્વગતિ લઈ જાય પેલાને અધોગતિ લઈ જાય છે જે એટલે આપણે સંજોગોની અંદરનું દ્રષ્ટિબિંદુ બદલી નાખવાનું ભલે ભોગવટો આવે જે એટલે આજે આપણી જે દ્રષ્ટિ છે એ દ્રષ્ટિ નેક્સ્ટ બર્થમાં ડિસ્ચાર્જ રૂપે આવવાની છે જી એ દ્રષ્ટિને આપણે કન્વર્ટ કરવી છે જી મારી વાત સમજાય છે હા સમજાય છે સંજોગોને નહીં સંજોગોને નહીં દ્રષ્ટિને બદલવી છે દ્રષ્ટિને બદલવા છે એટલે અત્યારે એ આવતા ભવમાં જે અત્યારે કરેલા છે એને તો વાઇપ નહીં થઈ શકે આવશે પણ સાથે આપણે એવા સંજોગો અને સહાયક અને સંજોગો પણ ઉભા થાય દ્રષ્ટિ એવી બદલી નાખીએ કે એ ભોગવટાની અંદર આપણને ફાયદો નુકસાન નો સબ્જેક્ટ ખલાસ થઈ જાય જી જેથી રાગ દ્વેષ નો કોઈ પ્રશ્ન આવે નહીં એ બી મારી પરિણતિ રહે શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન સમજી ગયો આ બંને રહેશે તો શુદ્ધ ચારિત્ર એ તો રિઝલ્ટ આવવાનું છે હા જી બરાબર એટલે આજે આપણે હજુ પ્રતિષ્ઠિત આત્માની અંદર પુરુષાર્થ કરવાની ક્ષમતા છે ત્યાં સુધી આપણે આપણી દ્રષ્ટિ તો બદલી શકીએ ભલે સંજોગોને ના બદલી શકીએ હા બરાબર અને કર્મમાં અને બાંધેલા કર્મમાં ઊંડા ઉતરવાની એટલા માટે ના પાડું છું વારંવાર કે તમે જો એકવાર પ્રકૃતિમાં ઊંડા ઉતરશો તો તમને પ્રકૃતિમાં આ જ દેખાશે ફાયદો નુકસાન પાપ અને પુણ્ય એટલે મેં પહેલા કીધેલું કે પ્રતિક્રમણ શબ્દ ક્ષમાપના શબ્દ એ સામાજિક અને ધાર્મિક શબ્દ છે એ ભય સંજ્ઞાથી ઉત્પન્ન થયો છે અને પાપોને ભોગવટો ના આવે એના માટે એનો ઉપયોગ છે એને મોક્ષ સાથે શાશ્વત સુખ સાથે આત્મા સાથે કોઈ કન્સર્ન નથી જે ભય સંજ્ઞાથી જ ક્ષમા અને પ્રતિક્રમણ શબ્દ ક્ષમા એટલે ભૂલની માફી માંગી હા જી પ્રતિક્રમણ એટલે પણ ભૂલની માફી માંગવી એટલે કે બીજા અવતારમાં મારે ભોગવટો ના આવે એટલે આ ભય સંજ્ઞા માટે છે આપણે શું કહીએ છીએ કે ભોગવટો જે આવો એ આવે તો મારું જ્ઞાન દર્શન છે એ શુદ્ધ હોવું જોઈએ હા જી સમજી ભલે રામકૃષ્ણ માની જેમ ભોગવટો હોય આપણને શું વાંધો છે જી જી પણ જો જ્ઞાન અને દર્શન શુદ્ધ હશે તો પછી ચારિત્ર શુદ્ધ રહેવાનું છે પછી ભલે ને ઉદય કર્મ ગમે તો મારા મારીનો વાંધો શું છે આપણને જી એમાં સમતા રહેશે અને આપણી જે જાગૃતિ છે કદાચ ઓલી ડીમ નહીં થાય જવાબ હા રાઈટ એટલે એટલા માટે હું કહું છું કે જો કોન્સેપ્ટ સમજો કોન્સેપ્ટ જી આ સ્પિરિચ્યુઅલ સાયન્સમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે કોન્સેપ્ટ જેટલો પ્રિન્સિપલ પરફેક્ટ સમજાશે
એટલા લાખો પ્રશ્ન ઉડી જશે, કારણ કે બધા પ્રશ્નોનો આધાર રિલેટિવ સત્ય છે ને આપણે અનુભવવા માંગીએ છીએ સનાતન સત્ય. હવે જ્યાં સુધી રિલેટિવ સત્યનો જવાબ રિલેટિવ સત્યમાં મળશે ત્યાં સુધી પઝલ રહેવાનું જ છે. સમજી ગયો, બરાબર છે. આજે હું તમને એમ કહું કે તમારે તમારે ચરણવિધિ રોજ કરવી પડશે, બરાબર છે, તો તમે જ્ઞાનમાં આગળ વધી શકશો, આવું કહું, બરાબર છે. હવે તમારી પ્રકૃતિને શું થાય કે જયારે કરશો ત્યારે તમને આનંદ થશે અને પાછું કરતા પણ ઉત્પન્ન થશે, નહીં કરો ત્યારે તમને અફસોસ થશે, ત્યારે પણ કરતા પણ ઉત્પન્ન થયું. એટલે આનાથી સનાતન સત્ય ખુલ્લું ના થયું. બરાબર, મારી વાત સમજાય છે? પાછું દેહમાં કરતા પણ તો રહ્યું જ પાછું, કરતા અકર્તામાં આનંદ કે સુખ ની અનુભૂતિ થઈ, એ બંને પછી ક્રિયા ઉપર આધારિત છે, વિજ્ઞાન ઉપર આધારિત નથી. એટલે આપણે એમાં નથી જવું, એટલા માટે મારી વાત સમજાય શું કહું છું? સમજાય છે. હવે હું તમને પ્રતિક્રમણ નું કહીશ, પછી તમને બીજો પ્રશ્ન આવશે કે સ્વામીજી હવે કેટલાક તું દેખાય છે, કેટલાક દેખાતા નથી, હવે એનું શું કરવું? પછી એમ તમને એમ લાગશે કે મારા જીવનમાં તો ઘણા બધા કર્મો થઈ ગયા હશે, તો એનું શું કરવું? એમ કરતા કરતા તમે પ્રકૃતિમાં ગરકાવ થઈ જશો, અને મારે તમને એમાં ઊંડા ઉતરવા દેવા નથી. બરાબર, સમજાયું? સમજે. કારણ કે અનાદિ અવતાર થી દુનિયાનો એક પણ ધર્મ એવો નથી કે જેમાં ક્ષમાપના શબ્દ ના હોય, કોઈ પણ ધર્મ, કારણ કે એ ભૂલો નું પ્રાયશ્ચિત પણ ધાર્મિક વસ્તુ છે, આધ્યાત્મિક વસ્તુ નથી. એ તમે કરેલું પાપનું તમે પ્રાયશ્ચિત કરો છો માટે તમને ભોગવટો નહીં આવે, ધેટ ઇઝ ઓકે, પણ એને રિલિજિયસ ટોક કહેવાય, સ્પિરિચ્યુઅલ ટોક ના કહેવાય. સમજી ગયો, બરાબર છે. એટલે આપણે આપણું આપણું ગ્રેડેશન બદલાઈ ગયું છે. શું બદલાઈ ગયું છે? ગ્રેડેશન બદલાઈ ગયું છે, સાચી વાત. ધેટ્સ ઈટ. એટલે પછી આપણા ગ્રેડેશનમાં આ વસ્તુ ના આવે. અને માનો કે પ્રકૃતિને પોતાને પ્રતિક્રમણ કરવા હોય તો એ પ્રકૃતિનો સબ્જેક્ટ થયો, અને પ્રકૃતિનો સબ્જેક્ટ એટલે કુદરતી રચનામાં ગયો, પછી પુરુષાર્થનો સબ્જેક્ટ આવ્યો નહીં. માટે પ્રતિક્રમણ કર્યું તોય ઉદય કર્મ, અને ના કર્યું તોય ઉદય કર્મ. એટલે આપણે પ્રકૃતિની બધી જ ક્રિયાને આપણે કુદરતી રચના મૂકી, એટલે પુરુષાર્થ સબ્જેક્ટ ના રહ્યો, એટલે મારાથી થયું ના થયું એ સબ્જેક્ટ જ ના રહ્યો. બરાબર છે. હવે જો તમે એને પુરુષાર્થ મૂકશો તો પછી તમને એમ થાય કે મારાથી આટલા પ્રતિક્રમણ થયા, પાછા આના ના થયા, પાછું યાદ આવે છે, પાછું પ્રતિક્રમણ કરું, પછી આંખો બંધ કરીને પાછું ઊંડો ઉતરું, પાછું જોયા કરું. એટલે તમારે પાછું પ્રકૃતિમાં જ ઊંડા ઉતરવાનું કે જે પ્રકૃતિને બાળવાની છે. યસ કે નો? યસ યસ યસ. અને જે પ્રકૃતિ પોતે સ્વભાવથી ડિસ્ચાર્જ થઈ રહી છે એને જ પાછી જોવાનું. કારણ કે ડિસ્ચાર્જ તો કુદરત કરે છે ને. ખરી વાત છે. મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે ને. જે પોતે સ્વભાવથી ડિસ્ચાર્જ થઈ ગયું છે અને થઈ રહ્યું છે, થઈ ગયું છે અને થઈ રહ્યું છે, એમાં તમારે ઊંડા ઉતરીને શું અચીવ કરવું છે? બરાબર છે. કઈ નઈ, ખ્યાલ આવ્યો. દાદા દાદા ભગવાન નું એક સૂત્ર છે 2430, અને બીજું નવું આપતો સૂત્ર છે એમાં 2444 છે. પેલામાં 30 છે ને આ 44 છે. ઓકે, એમાં દાદા ભગવાન કહે છે કે આ સત્સંગ કેવો કહેવાય. આ દાદા ભગવાન નું આપતો સૂત્ર છે. આ સત્સંગ કેવો કહેવાય? પ્રશ્નાચિહ્ન. આ કરો, સારું કરો, ફલાણું કરો, પ્રતિક્રમણ કરો, સામાયિક કરો, જપ કરો, તપ કરો, એવા તોફાનો અહીંયા હોય નહીં. અહીં કશું કરવાનું ના હોય, અહીં તો જાણવાનું અને સમજવાનું હોય. સમજવાથી સંકિત થાય અને જાણવાથી જ્ઞાન થાય, અને જે જાણી ગયો ને સમજી ગયો તેનાથી સમ્યક ચારિત્ર થાય. આ દાદા ભગવાન નું આપત સૂત્ર છે 2444. અહીંયા કશું કરવાનું ના હોય, પુરુષાર્થ રૂપે ના હોય, ઉદયમાં ભલે હોય. સમજાય છે મારી વાત? સમજાય. એટલે જ્ઞાની પુરુષે આ બધી વાતો કરી છે, પણ જેને જેટલી સમજાય એટલી સાચી, ના સમજાય તો એ કરે હું પણ. મારી વાત સમજાય કે નહીં? બહુ
એટલે જ્ઞાની પુરુષ તો બહુ ચોખ્ખા અને પાક્કા હતા, પણ હવે આપણે એની વાતોને કઈ રીતે લઈ જઈએ છીએ એના ઉપર પછી આધાર છે. સાચી વાત. એટલે દાદા ભગવાનને તો લોકો કોઈ દાદા ભગવાન પાસે આવીને કહે કે દાદા ભગવાન, અમારે અમેરિકામાં એક એવો પ્રસંગ બન્યો હતો સાહેબ કે એક ભાઈને છે ને મહાત્મા નતા, એની સિસ્ટર મહાત્મા હતી, તેના ભાઈને લઈને આવી, 35-40 વર્ષનો ભાઈ હશે, તે લઈને આવી કે દાદા મારો ભાઈ છે ને એને એક ગેલન બિયર પીયર પીવાની રોટીઓ પડી ગઈ છે, તો હવે એને તમે કઈક સમજાવો, અમે તો કઈ કઈ થાકી ગયા કે છે પણ તોય સુધરતો નથી. એટલે દાદા એ બધું શાંતિથી એને વાત કરી સાંભળ્યો, પછી દાદા એ કીધું ખરેખર તારે પીવાનું છોડવું છે, તને એવું લાગે છે કે નુકસાન કરતા છે, તો કે હા તારે ખરેખર ધીમે ધીમે છોડવું છે, તો કે હા દાદા મારે છોડવું છે, તો દાદા કે છે હું તને આજ્ઞા કરું છું એનું તું પાળીશ, તો કે હા. દાદા કે છે હવે તારે ગેલન નહીં પીવાનું, આખા દિવસમાં એક બાટલી પીવાની, વધારામાં વધારે જ્યારે ઈચ્છા થાય ત્યારે ઘૂંટરો પીને પાછું બાટલી મૂકી દેવાની ફ્રીઝમાં, પાછો એક ઘૂંટરો પીને બાટલી મૂકી દેવાની ફ્રીઝમાં, પણ એક બાટલી થી વધવું જોઈએ નહીં દિવસમાં. હવે આ વાત આપતો વાણીમાં છપાય એટલે લોકો કે દાદા એ એક બાટલી ની છૂટ આપી. ના સમજાયું? ના સમજાયું ને? સાચી વાત છે, લોકો એમ જ સમજે ને કે એક લાગી છે દાદા એ. ત્યાંની વાત ક્યાં મેર પાડી દે સાહેબ, શું થાય સાહેબ? હવે આમાં દશા પ્રાપ્ત થાય કે દશા બે? દશા બે. એટલે કોની વાત ક્યાં મેર પાડે સાહેબ? એટલે આ જ્ઞાનીઓની વાતોને સમજવી પડે. કેટલીક વાતો રિલેટિવ સત્ય જે વ્યક્તિગત હોય અને સનાતન સત્ય તો હોય તે બધા માટે હોય, પણ આ તો રિલેટિવ સત્ય ની બધા માટે સમજી જઈએ તો શું થાય? દાદા એ જે માણસ ને નોકરી ધંધો કરવાનો નતો, મોટી 50 વીઘા ખેતી હતી અને છોકરાઓ ખેતી સંભાળતા હતા, એ છોકરાઓ ખેતી સંભાળતા હતા, 4 છોકરાઓ અને સારી આવક હતી, પોતાનું ઘરનું ઘર હતું, કોઈ જાતની તકલીફ નથી, પણ બાપા પટેલ હતા તે સમજણ નથી પડતી. એ દાદા પાસે સત્સંગમાં આવતા હતા ત્યારે દાદા ને કહે કે દાદા ખરેખર કહું છું તમારી હાજરીમાં મને બેહવું ગમે છે, પણ કઈ સમજણ પડતી નથી, મને વાત નથી પહોંચતી, અહીંયા ઠંડક રહે છે, મને ગમે છે ખરું પણ સમજણ નથી પડતી. દાદા કે ગમે તે થાય અહીંયા પડ્યા રહો. હવે એ માણસ ને પડ્યા રહેવાનું એટલા માટે કીધું કારણ કે નોકરી ધંધો કરવાનો નતો, એટલે હવે આ માણસ નોકરી ધંધા વાળો પડ્યો રહે તો શું થાય ને? હવે આ કઈ ની વાત કઈ મેર પડી જાય શું થાય પછી? સાચી વાત. એટલે જ્ઞાનીઓની વાતો કેટલીક રિલેટિવ સત્ય હોય, એ સબ્જેક્ટ ટુ પર્સન હોય, એ બધા માટે ના હોય, અને જે સનાતન સત્ય હોય જેમ દાદા ભગવાને કીધું કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, એનો કોઈ બાપો રચના નથી અને તે વ્યવસ્થિત છે. હવે આ વાત બધાય માટે છે, સમજાય છે ને? એટલે વિજ્ઞાન અને વ્યવહાર સત્યનું ડિવિઝન કરતા આવડવું જોઈએ, નહીતર અર્થનો અનર્થ થઈ જાય. એટલે આવું બહુ વખત થયું છે, અમને ખબર બી છે, પણ હવે અમે તો અમે તો અમે તો લોકોને હાઇલાઇટ કરીએ છીએ, પછી જેટલું સમજાય તેટલું સાચું. બરાબર છે, જેટલું જેટલા નસીબમાં હશે એટલું ઉતરશે. બસ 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 બસ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ પ્રભુ. જય સચ્ચિદાનંદ. કોણ છે? જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. બોલો બોલો. આનંદ બોલો, વડોદરાથી. બોલો બોલો. અવાજ આવે છે ને? યે યે આવે છે. સ્વામીજી, 2-3 પ્રશ્નો છે. એક તો જે સમજ છે એ થોડુંક કરેક્ટ છે કે નહીં જરા એ કન્ફર્મ કરી લેવું છે. ડિસ્ચાર્જ બોડી તો વિનાશી અને જડ છે, અને ડિસ્ચાર્જ અંતસ્કરણમાં રહેલ જે સૂક્ષ્મ મન બુદ્ધિ ચિત્ત અહંકાર, આ સૂક્ષ્મ રૂપે હોય છે એટલે ખબર નથી પડતી, બોડી તો ના થાય દેખાઈ જાય છે આપણે, તો એ પણ પ્રકૃતિમાં જ ગણાય છે અને એ પણ જડ જ છે, જડ સ્વભાવમાં છે. આ સમજ બરાબર છે? મિકેનિકલ એટલે જડ. હા, એટલે મન બુદ્ધિ ચિત્ત અહંકાર દેખાતો નથી પણ એ જડ છે, એટલે જડ ઓટોમેટિકલી જાતે જ વિસર્જિત થઈ જશે. મનમાં વિચારો બુદ્ધિ પણ એને જાતે એનો વાપરવાની સે વાપરી જશે જીવનમાં, અને અહંકાર ને જેટલી સિગ્નેચરો છે પણ એને બધા ભોગવટા પૂરપતી જશે. પ્રકારનું સાયન્સ છે, બરાબર ને? આ દર્શન ક્લિયર છે આપણું. બીજું, હમણાં ડિસ્કશન ચાલતું તેમાં જ એક ક્યુરિયોસિટી થઈ કે અત્યારે આપણે જે દ્રષ્ટિથી છૂટા રહેવાનો જેટલો પુરુષાર્થ આપણા જ્ઞાન પછી કરતા રહીએ છીએ, પુરુષાર્થ અત્યારે પુરુષાર્થ રૂપે કરી રહ્યા છે, આપણા પ્રતિષ્ઠિત આત્મા દ્વારા કરવડાવી રહ્યા છીએ,
ડેવલપમેન્ટ જે હશે એ પાપ પુણ્યની જે ઘટનાઓના સ્વરૂપ રૂપે ઉદયમાં આવશે નેક્સ્ટ જન્મમાં, એ વખતે બાય ડિફોલ્ટ જ આપણે છૂટા રહી શકીશું એવું એનું ઉપાર્જન થશે? એટલે તમે જે પરીક્ષામાં આજે તમે પાસ થઈ ગયા છો અને છતાંય બીજ પડી ગયું છે, એ જ્યારે રિઝલ્ટમાં આવશે ત્યારે ઉપયોગ તો એનો જ રહેવાનો છે. એટલે ડિસ્ચાર્જમાં રહેશે મારે એ જાણવું છે. ડિસ્ચાર્જમાં શું જડની અંદર ફિક્સ રહેતું હોય છે અને પુરુષાર્થમાં આપણે પ્રતિજ્ઞામાં મહેનત કરતો રહેતો હોય છે. કહું ડિસ્ચાર્જમાં રહેશે અને ચાર્જમાં રહેશે. ઓકે ઓકે. ડિસ્ચાર્જમાં સ્વાભાવિક ઉપયોગ રહેશે અને પેલા પુરુષાર્થમાં રહેશે, એટલે કે આ સિગ્નેચર કરે ના આ દ્રષ્ટિ કરેક્ટ છે. બરાબર બરાબર રાઈટ રાઈટ. એટલે પુરુષ પ્રતિજ્ઞાત્માની સિગ્નેચર બી એમાં થતી રહેતી હશે. કન્ફર્મેશન તો કારણ કે તો જ પુરુષાર્થ સાચો પુરુષાર્થ કહેવાય ને. એટલે પુરુષાર્થ બી ચાલતો હશે ડેવલપમેન્ટના લીધે, અને ડિસ્ચાર્જમાં ગયા જન્મના ભાવ અને ડેવલપમેન્ટ હતું ગયા વખતે પુરુષાર્થ, એટલે એ કન્ટિન્યુએશનમાં રહેશે, બંને તરફથી સપોર્ટ રહેશે એવું. રાઈટ રાઈટ. એટલે અમે જે દર્શન લઈને આવ્યા હોય એ દર્શન અત્યારે ઉદય કર્મ ને આધીન સંજોગોમાં કામ કરે, પણ તો એ દર્શન પણ ઉદય કર્મ કહેવાય. હા, પણ આજનું અમારું જે દર્શન છે એ ઉદય કર્મ ની અંદર વિજ્ઞાન જે છે એને સિગ્નેચર કરે, એટલે એ દર્શન પાછું કેરી ફોરવર્ડ થાય. બરાબર છે, સમજાય છે. ઉદય કર્મ નું કશું કેરી ફોરવર્ડ ના થાય, સિગ્નેચર કરો તો જ થાય. બરાબર. ઉદય કર્મમાં જે પ્રતિષ્ઠાત્મા જે સિગ્નેચર કરી દર્શનની, એ દર્શન નેક્સ્ટ જન્મની અંદર ડિસ્ચાર્જ ફોર્મમાં બી આવશે. ઓફકોર્સ ઓફકોર્સ. ડેવલપમેન્ટ લેવલે સત્તામાં તો રહેશે જ પાછું. હા, એ તો રહેશે. ડેવલપમેન્ટ તો કેરી ફોરવર્ડ થવાનું અવતારે અવતારે, પણ પેલું દર્શન રિઝલ્ટ રૂપે આવશે. બરાબર છે, બરાબર છે. બીજો એક પ્રશ્ન એવો છે સ્વામીજી, આપણા સત્સંગોમાં એક ટોપિક ઉપર ડિસ્કશન થયું હતું, આપણા વિજ્ઞાનની દ્રષ્ટિએ સમજવા માટે આ ક્લિયર કરવા માટે હું પૂછી રહ્યો છું. પ્રેતાત્મા વિશે બધું ડિસ્કશન થયું હતું, તો એની અંદર એવું હતું કે પ્રેતાત્મા બીજા કોઈના બોડીમાં જ્યારે બી જાય છે તેના ડિસ્ચાર્જ અહંકાર ઉપર તેના હિસાબ મુજબ કંટ્રોલ લઈ તેનું તેની અંદર પોતાનું આહાર ગ્રહણ કરવાનું, થાક ઉતારવાનું, બધી જરૂરિયાતો પરી, ત્યારે એક જ બોડીમાં બે આત્મા બે પ્રતિષ્ઠિત આત્મા શરીરના કયા સ્થાન ઉપર કેન્દ્રિત થઈને રહેતા હોય છે, એક આ પ્રશ્ન છે. અને બીજું કે એની જે ઇલેક્ટ્રિકલ બોડી છે એ બીજી યોનિમાં ડિસ્ચાર્જ ફોર્મમાં આગળ કેવી રીતે જઈ શકતો હોય, એ પ્રોસેસ સમજવી હતી થોડી આપણા સાયન્સની દ્રષ્ટિએ. જો સમજાવો, પહેલી વસ્તુ એ કે જે બોડી છે એ એક વ્યક્તિનું સ્થૂલ બોડી છે, એક વ્યક્તિનું સૂક્ષ્મ બોડી છે, બરાબર છે? ઇલેક્ટ્રિકલ બોડી, બરાબર. હા, હવે જે વ્યક્તિની અંદર પ્રતિષ્ઠિત આત્મા પોતાનું છે, જે મન વચન કાયાને ચલાવી રહ્યું છે ડિસ્ચાર્જ રૂપે, એ મન વચન કાયા ઉપર પેલા પ્રતિષ્ઠિત આત્મા જે પ્રેત આત્મા છે એનો પ્રભાવ પડવાથી કંટ્રોલ એનો થઈ જાય તે વખતે, એટલે પેલું સાયલેન્ટ મોડમાં આવે. કેવું આવી જાય? સાયલેન્ટ મોડ, એટલે સંમોહિત કરી નાખે એવું કહેવાય. શું કરી નાખે? એને સંમોહિત કરી નાખે, હિપ્નોટાઇઝ કરી નાખે અને ડિસ્ચાર્જ અહંકારને આ ઇલેક્ટ્રિક બોડી એવું હોય છે. એટલે એ વખતે એના ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા જે એનો કંટ્રોલ હોય એ કંટ્રોલ પેલાનું ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા લઈ લે. એ કેમ લઈ લે છે? કારણ કે એવા કર્મના હિસાબો છે. બરાબર. આ પરિણામ સ્વરૂપે છે, પુરુષાર્થ સ્વરૂપે નથી, ડિસ્ચાર્જ છે. આ શું છે? એટલે એક ડિસ્ચાર્જ સ્વરૂપે છે, એટલે એક ડિસ્ચાર્જ અહંકાર બીજા ડિસ્ચાર્જ નું માની રહ્યો છે, એ બી હિસાબ છે એનો. હા, આવી રીતે લાખો વ્યક્તિઓમાં ક્યારેક અપવાદ જીવ હોય, અવગતિઓ એની અંદર આવી રીતે એક બીજાના હિસાબો હોય શકે. આ નોર્મલ નથી. શું નથી? આ અબનોર્મલ, એક્સેપ્શનલ છે. એક્સેપ્શનલ છે, બરાબર. હવે બીજો પ્રશ્ન આવ્યો કે આત્માનો, કે એક શરીરમાં બે આત્મા, તો કે છે કે આત્માને અસ્તિત્વ માટે, કારણ કે પેલાનો કંટ્રોલ છે એટલે પેલાનો આત્મા અને આનો આત્મા તો એની અંદર છે, આ બે માંથી એક કે આત્માએ કશું કરવાનું નથી, ખાલી હાજરી જ છે. બરાબર છે. શું છે? હાજરી જ છે. બરાબર. સમજાય છે કે નહીં? સમજાય છે. પણ એમાં મને થોડી, હા બોલો, હું એમાં એ સમજાવું કે આપણે આપણા સાયન્સમાં આ સમજી ગયા છીએ કે નાભિની અંદર શુદ્ધ આત્મા હોય છે,
અહીંયા આગળના ભાગની અંદર પ્રતિષેધમાં હોય છે અને પાછળના ભાગની અંદર ડિસ્ચાર્જ. હવે આ જ એક આ જ મિકેનિઝમ આ કુદરતી રચના એની અંદર જ આવશે. એની અંદર તો એ એ બી એક સ્પોટ ઉપર એક જગ્યા પર બંને હોય છે. જયારે એક બોડી માંથી બીજા બોડીમાં જન્મ ધારણ કરે ત્યારે કોઝલ બોડી ને સટલ કહેવાય અને મૂળ આત્મા ને સટલ માં રહેવાનું છે. એ સટલ ની અંદર રહેલા આત્મા પાસે કોઈ ચોઈસ નથી, સટલ જ્યાં જાય ત્યાં એને જવાનું. બરાબર છે. એટલે એની પાસે ચોઈસ નથી, મારે જવું ના જવું ક્યાં જવું એ મૂળ આત્માનો સબ્જેક્ટ જ નથી. નથી બરાબર. સટલ સટલ એટલે કોઝલ બોડી નો સબ્જેક્ટ છે. કોઝલ બોડી ની અંદર રહે છે કારણ કે કોઝ આત્માની હાજરીમાં થાય માટે બંને જોડે રહેવું પડે. પછી જ્યારે જન્મ થાય જયારે એનો જન્મ થાય ત્યારે એનો આત્મા નાભીમાં હોય છે. બરાબર છે. બરાબર છે. પણ જયારે આ બીજી બોડીમાં આવા સ્પેસિફિક કેસમાં જયારે આપણે સાયન્સની દ્રષ્ટિએ જોવા જઈએ ત્યારે ઘટના એવું માનવું કે એની નાભીમાં બે આત્મા હશે એ વખત પૂરતું ટાઈમ બી અને એના અગ્રભાગની અંદર બે પ્રતિશત આત્મા હશે જે જે આવી થયેલો છે નાભીમાં એની નાભીમાં એને કોઈ લેવા દેવાની. એ તો એ વખતે તો ઇન બિટવીન છે, એની પાસે બોડી નથી એટલે એનું અત્યારે સટલમાં જ છે. હજુ ઇલેક્ટ્રિકલ બોડી ને કારણે હિસાબ બાકી રહ્યો છે કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારની વાસનાનો, એટલે હિસાબ પૂરા કરવા પૂરતો જ એનો રોલ છે. સમજાયું? આ બંધ થઈ ગયું. પ્રેતાત્મા જાય છે એના હિસાબથી જાય છે, ડિસ્ચાર્જનો જ ભાગ છે. પણ આપણે જે સમજીએ છીએ એ પ્રમાણે ત્રણ જગ્યા ઉપર ત્રણ પ્રકારના આત્માઓ હોય છે, પ્રતિષ્ઠા આત્મા, ડિસ્ચાર્જ આત્મા અને મૂળ આત્મા. તો એ ત્રણ આત્માઓ સાથે આ જે જીવ આવે છે એના બી ત્રણ આત્માઓ છે જ, પણ એની પરિસ્થિતિ અલગ છે, એની નિયતિ અલગ છે, એ પ્રમાણે એનું બન્યું છે. તો એનું લોકેશન બી એ જ જગ્યા ઉપર હોય છે એ મનુષ્યના જે મનુષ્યની સાથે જોડાયેલા એમાં એ સમજવાનું. એનું બધું સટલમાં હોય. આ સટલ ક્યાં બોડી મૂળ જ્યારે શરીર મળે ત્યારે આત્મા પણ શરીરમાં હોય, પ્રતિષ્ઠિત આત્મા પણ શરીર હોય અને મિકેનિકલ બોડી પણ આ ત્રણ વસ્તુ હોય. હા બરાબર, એ ખ્યાલ છે. જ્યારે જ્યારે એને ફિઝિકલ બોડી ના મળે ત્યારે મૂળ આત્મા, પછી ઇફેક્ટ બોડી, ઇફેક્ટ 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 વાળો ભાગ અને ચાર્જ વાળો ભાગ, એ બધું સટલમાં જ હોય. હા પણ એ સટલ જયારે નવા જે અત્યારે ટાઈમ બીંગ કોઈ શરીરમાં ઘૂસી રહ્યું છે તો એ, પણ એનો આત્મા તો સટલમાં જ રહે. અને સટલ ક્યાં રહે? પ્રભાવ પડે છે ને તેના ઉપર સટલે. વ્યક્તિ સાથે જોડાયું એટલે પ્રભાવ પડ્યો ને, એટલે બોડી ની અંદર વિસર્જિત અવસ્થામાં સટલ રહેતું હશે એવું થાય. વિસર્જિત અવસ્થામાં નહીં, રોડ રૂપે રહે છે. જેમ આપણે એક લાખ રૂપિયાનું બંડલ હોય, લાખ રૂપિયાનું બંડલ, અને એ બંડલ આપણા ઘરની અંદર અમુક જગ્યાએ પડ્યું છે. હવે પૈસા તો જડ છે ને, પણ પૈસાનો માલિક એ જડ નથી. બરાબર. એટલે માલિકી ભાવ કોને છે, પૈસાને છે કે માલિકને છે? માલિકને છે. હવે જો હવે કોઈ એ પેકેટ ત્યાંથી બી જગ્યાએ મૂકી દીધું તો અસર કોને થાય, પૈસાને થાય કે માલિકને થાય? માલિકને થાય. આનું નામ સંમોહન કહેવાય. આનો કંટ્રોલ તમારા પાસે છે. બરાબર છે. સમજી ગયા? કંટ્રોલ તમારી પાસે છે, ભલે વસ્તુ જુદી છે. એવું પેલાનું બોડી, અહીંયા પૈસા મૂક્યા એમ પેલાને બોડી મૂકી દેવાનું, એ બોડી ઉપર કંટ્રોલ પેલાનો જ તે વખતે પ્રેત આત્માનો. સમજી ગયા? એના માટે આ ઇન્સ્ટ્રુમેન્ટ થઈ ગયું. બરાબર છે.
બરાબર છે, સમજી ગયો. એટલે એનું બધું, એનો થાક, એની જે ભી ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા માટે મીડિયા એને યુઝ લઈ લીધું અને ટાઈમિંગ એ બીને હિસાબ થી લીધું. ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ સાધન હિસાબ પૂરો કરવા માટે એને કર્યું. આની અંદર એક હિસાબ પૂરો કરવા માટે હિસાબ પૂરો કરવા માટે એની સ્વતંત્રતા. આની અંદર એક વસ્તુ એવું બી થઈ શકે ને કે જે વ્યક્તિ ઉપર આ પ્રેતાત્મા આવે છે એનું બી પ્રતિષ્ઠાત્મા પુરુષાર્થ કરવા માટે સમર્થ બની શકે એ વખતે. એવું બની શકે પ્રતિષ્ઠિત આત્મા તો સ્વતંત્ર જ હોય એટલે એ વખતે બી પુરુષાર્થ કરી શકે ને એ ચાહે એની ઉપર. 100% પ્રતિષ્ઠિત આત્મા ઉપર કશું જ ના થાય. પ્રકૃતિ અને ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા ઉપર જ કંટ્રોલ રહે. મૂળ આત્મા અને પ્રતિષ્ઠિત આત્મા ઉપર ક્યારે કંટ્રોલ ના રહે. ડોક્ટરો શરીરને વ્યવહાર કરે તો લાઈવ પ્રતિષ્ઠિત આત્મા હંમેશા લાઈવ જ હોય, એને ડોક્ટરો પણ કંટ્રોલ કરી શકે નહીં. બરાબર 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 છે. એટલે એનો પુરુષાર્થ ચાલુ રહી શકે છે. ઓફકોર્સ શરીર સંપૂર્ણ વ્યવહાર હોય તોય ચાલુ હોય. બરાબર. સ્વામીજી એક નાનો બીજો પ્રશ્ન હતો. આપણે એક સેશનમાં એવું કીધું કે જીવનના લાસ્ટ 1/3 પાર્ટ બાકી હોય ત્યારે બંધ થઈ જતો હોય છે, બંધ બનતો હોય છે. હવે એના બીજા એક વસ્તુ એવું છે કે જો બંધ બની જાય ઇટ મીન્સ કે એનું આગળનું ભવિષ્ય, આગળના જીવનનું ગોઠવાઈ ગયું કુદરતમાં. આપણે એક બીજું સાયન્સનું પ્રિન્સિપલ એવું બી છે કે મનુષ્ય છેલ્લા શ્વાસ સુધી એના કર્મોને ચેન્જ બી કરવા માટે સશક્ત છે. તો આ બંને વસ્તુ થોડું કોન્ટ્રાડિક્ટ થાય છે. તો એમાં બંધને બી આપણે રિમૂવ કરી શકીએ છીએ? બંધનું શું સાયન્સ છે સમજવું તું? આપણે બંધ આપણે આપણે કર્મનો બંધ પાડ્યો, પણ એ કર્મના બંધ પાડ્યા પછી હજુ આપણે એક્ઝામ આપી રહ્યા છે ને. હા, એટલે પણ જે બંધ આગળ પડી ગયો હોય આપણું, જ્યારે આન્સર પેપર કુદરત પાસે જાય પછી તમે કશું કરી શકો નહીં. એ મૃત્યુ ને, એ મૃત્યુ પછી. હા, પણ તમારી પાસે જ્યારે આન્સર પેપર તમારી પાસે છે તો તમે કરેક્શન કરી શકો ને. ૬૦ વર્ષ કે ૭૦ વર્ષ પૂરતો એવું હોય છે. એ જે સાયન્ટિફિક પ્રક્રિયા છે 2/3 ની છે, કરેક્ટ છે. તો એમાં એ બંધ બની જાય છે, એના એના કર્મના લેખાજોખાના હિસાબો ત્યાં આગળ થઈ જાય છે અને કુદરત થઈ જાય છે ખરું ને. પાછા આગળ પાછા કરેક્શન ભી થાય છે, પાછું થઈ જાય, પાછું કરેક્શન થાય છે. અચ્છા, એટલે એક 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 લેવલે થઈ જાય છે, 2/3 જીવન પત્યા પછી થઈ જાય છે અને પછી એ 1/3 બાકી રહ્યું છેલ્લું એની અંદર કરેક્શન ભી કરી શકવા સમર્થ હોય છે. ઓફકોર્સ, એટલે અપગ્રેડ થયા જ કરે છે, અપગ્રેડ થયા જ કરે છે. એવરી 2/3 અપગ્રેડ થયા જ કરે છે અપ ટુ ધ લાસ્ટ અવર્સ. બરાબર બરાબર. એ આખી સાયન્ટિફિક પ્રક્રિયા છે આખી. નિલેશભાઈ મુંબઈ. જય સચિદાનંદ. બીજું કોણ છે હવે? નિલેશભાઈ મુંબઈ છે. જય સચિદાનંદ. અવાજ નથી આવતો પ્રભુ, અવાજ નથી આવતો. નવા માર્ગમાં છે એનો વાંધો નહીં, પણ અવાજ તો આવે જ તો આપણને ખ્યાલ આવે ને ભાઈ. તમે અનમ્યુટ. હા, હવે બોલો. એક મનુષ્ય ભોગમાં 8 જન્મનું કર્મ બંધાઈ શકે મેક્સિમમ. હા, તો એમાં સળંગ માનવ ભવ એ 8 ભવ સુધી આવી શકે ખરા? ના ના, માનવ ભવ મેક્સિમમ એક જ હોય, મિનિમમ એક હોય ને મેક્સિમમ એક હોય. તો તમે જે કહો છો કે તમે 4 ભવ થી આચાર્ય પદ પામીને આવ્યા છો, તો એ સળંગ કે કટકે કટકે? ના, સળંગ, પણ એક ભવ પછી એક ભવ મળે ને, પછી બીજા ભાવ પછી બીજો ભાવ. સળંગ 4 ભાવ ના બાદ નથી. ઓકે ઓકે, એટલે એક એક મનુષ્ય ભાવ માંથી પાછો બીજો મળી શકે, ત્રીજો એમ થઈ શકે. મિનિમમ 1 બર્થ નું મનુષ્ય હોય, મેક્સિમમ તો ગમે થઈ શકે, પણ 8 બર્થ માં મનુષ્ય નું બર્થ એક જ હોય. 5 બર્થ નું બાંધવું તો એક જ હોય, પણ પ્રત્યેક અવતારે તમે 10 વખત પણ મનુષ્ય નો ભાવ દરેક અવતારે બાંધી શકો. અચ્છા, એવરી બર્થ ની પ્રોસેસ છે.
ના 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 મેં કીધું ને કે મેક્સિમમ કીધું છે મેં એમને એક ભવ છે તો એમાં એક જ ભવનો આગલા ભવનો બાંધી શકાય એવું બી બને હા મિનિમમ 1 બર્થ મેક્સિમમ 8 બર્થ અચ્છા એક એ હિસાબે તમે એક મનુષ્ય ભવમાંથી બીજા રેશિયો છે રેશિયો છે ઓછો એમાં જઈ શકે એક એક બર્થ મનુષ્ય ભવમાં બીજા એક બર્થ નું બાંધી શકો મિનિમમ અથવા તો મેક્સિમમ એક બર્થમાં 8 બર્થના કર્મ ચાર્જ કરી શકો મિનિમમ એન્ડ મેક્સિમમ આ હ્યુમન ની કેપેસિટી કીધી તો સળંગ એવી રીતે માનવ ભવ ચાલ્યા રાખે એક પછી એક આવો ઉદય હોય તો એવું ચાલે ચાલે કેમ ના ચાલે અચ્છા અચ્છા બીજો એક પ્રશ્ન ઇતિહાસમાં ઇતિહાસમાં રાજુલ ને નેમી નાખનું છે ને સાત ભવ સુધી આધે પતિ પત્ની હતા મનુષ્ય ભવ જ હતું ને એ લોકોનો બરાબર બરાબર પણ એમની આ તો ઘણા બધા છે ખાલી દાખલો હિસ્ટોરિકલ એટલે આવા તો અનેક દાખલા છે પણ તમને પેલું યુઝ ટુ હોય એટલે વિગત ના કહેવી પડે મારે પછી બીજો એક આપ જે કયો છો કે જયારે કેવળ જ્ઞાન થવાનું હોય છેલ્લો અવતાર હોય ત્યારે માતાના ગર્ભમાંથી જ સ્પષ્ટ વેદન હોય અને મેચ્યોરિટી ડેટે કેવળ જ્ઞાન પામી શકે તો આ જે વાત છે એ તમારી મૌલિક શોધ છે કે તીર્થંકરો એ આ પ્રરૂપિત કરેલું છે એટલે આ મિનિમમ ને મેક્સિમમ ની વાત કરો છો ના ના છેલ્લા ભાવ ની વાત જે છે ઓ આ મારી શોધખોળ છે હા કે કોઈ શાસ્ત્રમાં કે ક્યાંય નથી જાણવામાં આવ્યું શાસ્ત્રમાં સીધો આવી રીતે ઉલ્લેખ નથી કર્યો પણ તમે સિદ્ધાંતને મેળવશો તો તમને ટેલી થઈ જશે રાઈટ રાઈટ દાખલો આપું એટલે તમને કે દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ નેક્સ્ટ બર્થમાં એને કેવળ જ્ઞાન થવાનું છે રાઈટ બરાબર છે એટલે આ બર્થમાં બીજ નાખ્યું હોય તો જ નેક્સ્ટ બર્થમાં થાય ને બરાબર અને નેક્સ્ટ બર્થમાં ક્યારે કેવળ જ્ઞાન થવાનું છે સમય સ્થળ અને સંજોગો આ ત્રણ નક્કી હોય કારણ કે રિઝલ્ટ છે બરાબર હવે જો લાસ્ટ બર્થ નક્કી થાય તો પછી એ બર્થમાં પુરુષાર્થ હોય ને ના હોય જો પુરુષાર્થ હોય તો પ્રમાદ થઈ જાય તો લાસ્ટ બર્થ ના કહેવાય બરાબર માટે છેલ્લા બર્થમાં માતાના ગર્ભમાંથી સ્પષ્ટ વેદન હોય પુરુષાર્થ કરનારો પ્રતિષ્ઠિત આત્મા હોય નહીં અને મન વચન કાયા જન્મથી નિર્વાણ સુધી ઉદય કર્મને આધીન હોય અને જેવા કર્મ ખલાસ થઈ જાય એ આત્મા મોક્ષે જાય એટલે આ તમારો સિદ્ધાંત એકદમ સમજાઈ ગયો પણ મેં ક્યાંય સાંભળ્યો કે વાંચ્યો નતો ને એટલે કે તમારી આ મૌલિક શોધ છે એ મારું પૂછવાનું હતું પણ બેન મેં આ જ્યારે જૈનના આચાર્યોને વાત કરી હતી આજથી 20-25 વર્ષ પહેલા પાલિતાણાની અંદર મોટા ગચ્છાધિપતિઓ સાથે ત્યારે એ લોકોને આશ્ચર્ય થયું હતું કારણ કે આ વાત શાસ્ત્રમાં આવી રીતે પ્રેઝન્ટ કરી નથી પણ એ લોકો એને પડકારી શકતા નથી બરાબર કારણ કે પ્રિન્સિપલ છે ને એટલે કેટલાક લોકોએ એવો પ્રયત્ન કર્યો કે મહાવીરને છેલ્લા સમય સુધી પુરુષાર્થ હતો એવું કીધું છે શાસ્ત્રમાં એટલે આજના શાસ્ત્ર જ્ઞાનીઓ કે છે પણ ખરા પણ જો પુરુષાર્થ હોય તો પછી એને ડિસાઇડેડ કેવળ જ્ઞાન કેવી રીતે હોય પુરુષાર્થ હોય તો પાછો બીજો બહુ થાય જ એટલે કોન્સેપ્ટ પ્રિન્સિપલ જે છે ને એ ફિટ જ થતો નથી બરાબર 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 એટલે પછી તો એવું છે કે જો મારું કામ કેવું છે કે આ જગતનું સનાતન સત્ય કેવું આ મારું સત્ય નથી બરાબર બરાબર આ જગતનું સનાતન સત્ય જે મારા દર્શનમાં ખુલ્લું થયું છે એ હું એઝ ઇટ ઇઝ કહું છું બરાબર છે હવે એની અંદર કેટલીક વાત શ્રીમદ રાજચંદ્રની વાત હોય કે જૈનના આગમની વાત હોય કે દાદા ભગવાનની વાત હોય કે અન્ય ધર્મની વાત હોય તો એની અંદર ક્વેરી રહેવાની બરાબર ખ્યાલ આવી ગયો પણ આપણું મિશન શું છે સનાતન સત્યને પ્રેઝન્ટ કરવું આટલું મોટું સત્ય જાણ્યું જ નહોતું સ્વામીજી જાણ્યું જ નહોતું એટલે બહુ હો હો થાય છે એટલે તમે સિદ્ધાંતથી જોશો ને તો કોઈ જગ્યાએ તમને કોન્ટ્રાડિક્ટ નહીં લાગે બરાબર છે બરાબર છે બરાબર છે એટલા પછી તમે શ્રદ્ધામાં જશો તો એમ લાગે કે શાસ્ત્રમાં આવું લખ્યું છે તમે આવું કહો છો તો એ ડિફરન્સ તો રહેવાનો છે ના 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 બરાબર છે બરાબર છે એટલે તો અમે કીધું કે આ મહાવીરના નિર્વાણ પછી છેલ્લા 2500-2600 વર્ષની અંદર
આ વિજ્ઞાન વિજ્ઞાન રૂપે આટલું સરળ ભાષામાં બહાર પડ્યું નથી એમાં મારો અહંકાર નથી નથી એનું પ્રમાણ છે એમ કહું છું કારણ કે જયારે જયારે જે જે લોકોએ વિજ્ઞાનની વાત કરી તે તે મહાન પુરુષોએ પાછી રિલેટિવ સત્યની વાત કરવી પડી છે અને માટે પેલું વિજ્ઞાન વિજ્ઞાન સ્વરૂપે પછી ખુલ્લું થયું નહીં એમની પાસે વિજ્ઞાન હતું પણ એમને જયારે લોકોને વિજ્ઞાન સમજવા માટેની ક્ષમતા લોકોની નથી ત્યારે એમને પછી જે રિલેટિવ સત્યની વાત કરી એટલે મૂળ વિજ્ઞાન વિજ્ઞાન સ્વરૂપે ખુલ્લું ના થયું હવે હું રિલેટિવ સત્યની વાત જ કરતો નથી અને કરવા માંગતો નથી એટલે આ વિજ્ઞાન જીવતું રહ્યું બરાબર હું જે દિવસે રિલેટિવ સત્યની વાત કરતો છે કે તમારે આમ કરવાનું આમ કરવાનું આમ કરવાનું તો જ પુરુષાર્થ કહેવાય તો જ પ્રગટ થશે તો પછી ધીમે ધીમે વિજ્ઞાન ફંટાઈ જશે પછી વિજ્ઞાન નહીં રહે પછી બરાબર પછી લોકો દ્વંદમાં આવી જશે એક બાજુ વિજ્ઞાન એક બાજુ વ્યવહાર સત્ય એક બાજુ વિજ્ઞાન એક બાજુ વ્યવહાર સત્ય એટલે અત્યારે જે ધર્મોમાં જ થાય છે ને પણ સ્વામીજી આ પેલું જે ચરણ વિધિમાં આપણે કરીએ છીએ ને ત્યાં આ જ મુશ્કેલી થાય છે કે વ્યવહારની અને નિશ્ચયની બે સાથે આપેલી છે ને એટલે ત્યાં બહુ તકલીફ છે આજે આપતો વાળું છે તેમાં પણ વ્યવહાર નિશ્ચય છે અમાય વ્યવહાર નિશ્ચય છે એમાં તો બધા ગૂંચાયા છે એટલે આ જે ચરણ વિધિ છે એના બે ભાગ ના પાડી શકાય કે આ વ્યવહાર ના થાય ને જ્ઞાની પુરુષ ની રચના છે એમાં આપણાથી કઈ રીતે કરાય કશું આપણે સમજીને ભાગ પાડીને આપણે ગોઠવણ કરી દેવાનું મારે એને ટચ ના કરાય બરાબર કારણ કે જ્ઞાની પુરુષ જેને પ્રમાણિત કર્યું હોય હું ચેકો મારનાર કોણ છું હું પોતે મન વચન કાયા થી મુક્ત એવો શુદ્ધાત્મા છું હું ચેતન છું અવિનાશી છું અને તમામ પ્રકારનું અનંત જ્ઞાન અનંત દર્શન અનંત સુખ અને અનંત શક્તિ વાળો હું છું અને મારા સિવાય બાકી બધું કુદરતી રચના છે જે કુદરત કુદરતી કાનૂન ઉપર ચાલે છે આ જ મારા માટે ચરણ વિધિ છે બીજા કશામાં ઊંડા ઉતરવાની જરૂર નથી આટલું જો તમને વિજ્ઞાન બધી જ અવસ્થાઓમાં હાજર રહેશે તો ધીમે ધીમે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોહનીય કર્મ ઓટોમેટિક ખલાસ થઈ જશે આનાથી વધારે આપણે શું જોઈએ ખ્યાલ આવ્યું ને દરેક જ્ઞાની પુરુષે પોતપોતાની રીતે ભલે ગમે તે કીધું હોય એ એમને દરેક વ્યક્તિને પોતાને કહેવાનો અધિકાર છે ડ્યુ ટુ સર્કમસ્ટાન્સીસ પણ હવે આજે આપણને ખ્યાલ આવે છે કે આપણને આ વસ્તુ પરફેક્ટ લાગે છે તો પછી આપણે એને ફોલો કરવાની ભૂતકાળમાં કોણ શું કહી ગયા એનું આપણે વિચારવાની જરૂર નથી અને એને ખોટા કહેવાની પણ જરૂર નથી આપણે આપણું કન્ફ્યુઝન દૂર કરવું છે બીજો એક પ્રશ્ન હતો કે સ્વામીજી આપણે આ સમયમાં આ કાળમાં કેટલામાં ગુણ સ્થાનક સુધી પહોંચી શકીએ આ કાળમાં આપણે 11 સુધી પહોંચી શકીએ અચ્છા તો પેલું જે તત્વાદ સૂત્ર છે ઉમા સ્વાતીજીનું એમાં લખે છે કે શ્રાવક હોય એ પાંચમા ગુણ સ્થાન સુધી જ પહોંચી શકે ઓકે તો એ કઈ સાધુ અને સાધુ સાધુ નહી સાધુ પાંચ સુધી પહોંચી શકે ને સાધુ આગળ પહોંચી શકે પણ શ્રાવક નું મેં વાંચ્યું છે કે એ પાંચમા ગુણ સ્થાન સુધી જ પહોંચી શકે એટલે એ એ જુદો કોન્સેપ્ટ છે એટલે એક કોન્સેપ્ટ છે એની અંદર છઠ્ઠા ગુણઠાને બ્રહ્મચર્ય આવે છે જે એ નથી આવતું એટલે અરે સંસારીઓને ના હોય એવું એ સંદર્ભમાં કીધું છે અચ્છા પાંચમા સુધી તમે સંકેતી જીવો પાંચમા સુધી છે કે છઠ્ઠામાં વ્યવહારથી છઠ્ઠામાં બ્રહ્મચર્ય બતાવ્યું છે અચ્છા વ્યવહારમાં છઠ્ઠાથી બ્રહ્મચર્ય નિશ્ચયમાં તો હોય જ નહીં પણ વ્યવહારથી કહેવાય ને એટલે આપણે નિશ્ચયમાં રાખીએ એટલે આપણે આગળ જઈ શકીએ ઓફકોર્સ નિશ્ચયમાં બ્રહ્મચર્ય આપણે રાખીએ એટલે આપણું ગુણ સ્થાન વધે નિશ્ચયમાં બ્રહ્મચર્ય શબ્દ આવતો નિશ્ચયમાં શુદ્ધાત્મામાં રહો તે જ બ્રહ્મચર્ય છે
પ્રકૃતિ નો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ પ્રકૃતિ માં નથી. ગુણે કરી બંને સર્વથા ભિન્ન છીએ અને પ્રકૃતિ ને ચલાવનાર કુદરત છે, તો પછી મારે બ્રહ્મચર્ય જ છે. બરાબર, યથાર્થ બ્રહ્મચર્ય. સમજાય છે ને? એટલે તો કોન્સેપ્ટ સમજાવવો જોઈએ. પેલા લોકોની વાત ક્રમિક માર્ગ પ્રમાણે બરાબર છે, કારણ કે વ્યવહાર થી નિશ્ચય તરફ જાય છે. એટલે એ લોકોનો કોન્સેપ્ટ એ એંગલ થી કરે છે. બરાબર બરાબર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. નિકાન ગોળ બોલે. કોણ છે? હેલો, જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. મારે એક પૂછવું છે કે આપણે આપ કોણ બોલો છો? શ્રીકાંત ગોળબોલે બોલું છું. અને ક્યાંથી બોલો છો આપ? મુંબઈ મુલુંડ થી. ઓકે ઓકે, પ્લીઝ પ્લીઝ બોલો. હા, મારો એક પ્રશ્ન એવો છે કે જયારે આપણે પ્રતિષ્ઠિત આત્મા કહીએ છીએ, હવે અજ્ઞાન દશા આપણી ઝીરો થઈ ગઈ, તો પ્રતિષ્ઠિત આત્મા ઓગાળી જાય છે કે સ્ટેડી થાય છે, કે શું એક્ઝેક્ટ એનું સ્ટેટસ શું થાય છે? એટલે એટલે ક્યારે શું થાય છે પ્રતિષ્ઠિત આત્માનું? અજ્ઞાન આપણું પૂર્ણ રીતે ઓગાળી ગયું. હા, તો અજ્ઞાનનો પૂર્ણ નાશ થઈ ગયો, તો તો પ્રતિષ્ઠિત આત્માનું સ્ટેટસ એટલે ઈ ઓગાળી જાય છે કે એનો જ મોક્ષ થાય છે? કહું પહેલી વસ્તુ એ કે પ્રતિષ્ઠિત આત્મા જ્યારે અજ્ઞાન ખલાસ થઈ જાય ત્યારે એ લાઈફ ના એન્ડ સુધી સ્ટેબલ રહે, પુરુષાર્થ રૂપે ના રહે પણ સ્વભાવ દશામાં રહે. સ્વભાવ દશામાં રહે અને નેક્સ્ટ બર્થમાં કેરી ફોરવર્ડ ના થાય, અને નેક્સ્ટ બર્થમાં પ્રતિષ્ઠિત આત્મા આવે પણ નહીં, કારણ કે અજ્ઞાન છે નહીં. એટલે એનો મોક્ષ કહેવાય કે શું કહેવાય એક્ઝેક્ટ? અને એટલે એટલે જે ભ્રાંતિ હતી એ ભ્રાંતિ ખલાસ થઈ ગઈ. ભ્રાંતિ ખાલી ખલાસ થઈ ગઈ એટલે ભ્રાંતિ જ હતી, હકીકત તો નતું. પ્રતિષ્ઠિત આત્માનું વાસ્તવમાં તત્વ રૂપે અસ્તિત્વ નથી. ધેટ ઇઝ ટ્રુ. હું ના નથી માનતો, પણ ઘણી વાર શું થાય કે આપણો ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા અજ્ઞાન જયારે ખલાસ થાય ત્યારે પૂરી રીતે ઓગળાઈ જાય, તો જાગૃત પ્રતિષ્ઠિત આત્મા જે છે એનું ઈ પણ ઓગળાઈ જાય છે કે ઈ મરી જાય છે કે શું થાય? જાગૃત પ્રતિષ્ઠિત આત્મા નો રોલ અજ્ઞાન હોય ત્યાં સુધી જ છે. સમજાયું કે નહીં? હેંગ થઈ ગયું લાગે છે. હેંગ થઈ ગયા સાહેબ. બધી ચીજો નો એને માટે ધન્યવાદ આપનો. અને એક હવે હું કોણ છું એ ખબર પડી ગઈ, હું આત્મા છું અને કુદરતી રચના ખબર પડી ગઈ. તો હવે આજે ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા કુદરતી રચનામાં જશે, બરાબર છે ને? હા, ઓફ કોર્સ. હા, ઓકે. તો હવે હવે આપણે ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા જે છે એના ભાવ ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું અને આ જુદાપણાની જાગૃતિ રાખવાની, એ બે જ કામ કરવાના ને? પુરુષાર્થ એને પુરુષાર્થમાં આવશે નહીં, એક પુરુષાર્થ આવશે, બરાબર છે? જુદાપણાની જાગૃતિ રાખવી અને ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા જે છે એ કઈ આડા અવળા ભાવ ન કરી નાખે એ વિશે આપણે જાગૃત રહેવું. એટલે તમને જો કુદરતી રચના દેખાશે પ્રકૃતિમાં તો બીજા ભાવ કરવાનો પ્રશ્ન જ નહીં આવે. અચ્છા, બરાબર. અને ભાવ કરશો તો કયો કરશો? મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો. હા, બરાબર છે. એને પ્રકૃતિ સાથે કોઈ લેવા દેવા નથી ડાયરેક્ટ. હા હા. તો એક એક બીજી વાત છે કે અત્યાર સુધી અજ્ઞાનતાએ કરીને જે બી ભાવ પાસ્ટમાં થઈ ગયા તો એનું હવે પ્રતિક્રમણ કરવાનું કે હવે આપણે આ જુદાપણાની જાગૃતિ રહેશે એટલે એ બધું ધોવાઈ જશે? જરૂર નથી ને એની.
જરૂર નથી ને હવે પ્રતિક્રમણ ની. આપણે પ્રકૃતિ ને કુદરતી રચના માં મૂકી દીધી, પછી પહેલાની હોય, આજની હોય કે ભવિષ્યની હોય, એક જ કોલમ માં ગઈ. અચ્છા, પાસ્ટ નું ભી એ જ કોલમ માં, પાસ્ટ ફ્યુચર પ્રેઝન્ટ બધું. ભલે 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 પાસ્ટ ની અંદર આપણી પાસે જ્ઞાન ની જાગૃતિ નથી અને માટે કર્મ ના બીજ પડ્યા હશે, એમાં હું ક્વેશ્ચન નથી કરતો. પણ આજે અજ્ઞાન નાશ કરવાની પ્રક્રિયા તમારી, જેટલું અજ્ઞાન નાશ કરશો એ નેક્સ્ટ બર્થમાં ડેવલપમેન્ટ રૂપે કેરી ફોરવર્ડ થશે, ત્યારે નેક્સ્ટ બર્થમાં એ ભોગવટો ભોગવટો લાગશે નહીં, કારણ કે તમારી પાસે અજ્ઞાન નહીં હોય. હા, અજ્ઞાન નહીં હોય બરાબર. પણ એટલે જેમ રામકૃષ્ણ માવીને પણ ભયંકર ભોગવટો આવ્યો, અજ્ઞાન નતું, તો ભોગવટો ના લાગ્યો, એ સબ પૂરો થઈ ગયો. અચ્છા, પણ આજે જાગૃતિ આવી છે તો પાસ્ટ માં કઈ કર્યું હશે તો ધોવાઈ બી જશે જ ને. એ તો ધોવાઈ જવાની પ્રક્રિયા થઈ શકે એમ છે, પણ વિજ્ઞાનમાં એ પ્રક્રિયાની જરૂર નથી, ધર્મમાં જરૂર છે. અચ્છા, વિજ્ઞાનમાં એની જરૂર નથી, કારણ કે હંમેશા એક જ ધ્યાન રાખવાનું કે તમે પ્રકૃતિમાં ઊંડા ઉતરો ત્યારથી વિજ્ઞાન ખલાસ થઈ જાય. અચ્છા અચ્છા, કારણ કે પ્રકૃતિને સુધારવું એ તો દુનિયાના તમામ ધર્મો કહે છે. પાપોનું પ્રાયશ્ચિત કરવું તમામમાં છે, ક્રિશ્ચિયનમાં પણ કન્ફેશન છે, મુસલમાનમાં પણ કયામત કે દિન છે, અને હિન્દુના બધા ધર્મોમાં માફી માંગવાનું છે. પાછું તમે ધાર્મિકમાં જતા, ધાર્મિક એટલે રિલેટિવ સત્ય. હવે તમારું વિઝન નું ગ્રેડેશન સનાતન સત્યમાં ગયું છે. સનાતન સત્ય ના રસ્તે જઈને ધારો કે આ બી ક્લિયર અપ કરી શકતા હોય તો એમ કે આગળ ભોગવટો ન આવે એવું. એટલે ક્લિયર અપ, તમે સમજ્યા નહીં, તમે ક્લિયર અપ કરવાનો જે કોન્સેપ્ટ કહે છો ને, એ કોન્સેપ્ટ ભય સંજ્ઞા સાથે જોડાયેલો છે. હા, ભય સંજ્ઞા સાથે છે થોડું. અને ધર્મમાં ભય સંજ્ઞા હોય, વિજ્ઞાનમાં નિર્ભય થવાનું છે. બરાબર છે, આખો કોન્સેપ્ટ બદલાઈ ગયો. અચ્છા અચ્છા, એટલે પાછા ધર્મમાં જતા રહ્યા. હવે સમજી ગયા, એટલે એને રિલેટિવ સત્ય કહું છું, ખોટું નથી કહેતો, રિલેટિવ સત્ય અથવા ધાર્મિક સત્ય છે. બરાબર છે. સનાતન સત્યમાં તો તમારું શુદ્ધાત્મા પદ છે, એની જાગૃતિ તમને રહે, અવિનાશી પદ ની જાગૃતિ રહે, અનંત જ્ઞાન દર્શન ની જાગૃતિ રહે. એ ઇમ્પોર્ટન્ટ છે કે પ્રકૃતિ એ કહેલી ભૂલો નું પ્રાયશ્ચિત કરવું, એની જાગૃતિ વાપરવું, એ ઇમ્પોર્ટન્ટ છે. ના, આ ઇમ્પોર્ટન્ટ છે. તો આ સનાતન સત્ય ની જે અત્યારે આપણે જાગૃતિ રાખીએ છીએ, એ કેરી ફોરવર્ડ થશે ને 100%? ઓકે, એ કેરી ફોરવર્ડ થશે. જે જાગૃતિ નો મતલબ પુરુષાર્થ, પુરુષાર્થ હંમેશા પરિણામમાં આવશે. આજનો પુરુષાર્થ, નેક્સ્ટ બર્થ નું પરિણામ. ઓકે ઓકે, એટલે થશે. અને બીજું સ્વામીજી, જે ભી સાધકો હોય, કોઈ ભી પાંચમા કરતા હોય, એ બધાએ સનાતન સત્ય સમજવું જ પડશે ને, એ વગર એ લોકો મોક્ષમાં નહીં જઈ શકે ને. તે સિવાય બીજો કોઈ ઓપ્શન કોઈની પાસે નથી, કોઈની પાસે. એટલે એવરીબડી હેઝ ટુ કમ ધીસ લાઈન. યા, અને આ કુદરતનો કાનૂન છે, મારો બનાવેલો કાનૂન નથી આ. ના ના, એ બરાબર છે, પણ એ કુદરતનો કાનૂન છે, પણ તો કોઈ જાણતો જ નથી, એટલે મને એમ થાય કે આટલું બધું અંધશ્રદ્ધા કેવી રીતે. પણ કળિયુગમાં આ જ હોય. અચ્છા, ઓકે. હજુ તો તમે, આ તો ઘોર કળિયુગ આવ્યો છે, પણ કળિયુગ ની જયારે શરૂઆત થઈ, શરૂઆત બિગિનિંગ, સતયુગ પતી ગયો અને કળિયુગ ની શરૂઆત થઈ, ત્યારે પણ જે જે લોકો એ કઈક હાચું કહ્યું, એવા ગેલેલિયો ને મારી નાખ્યું. ક્રાઇસ્ટે કઈક હાચું કીધું તો એને મારી નાખ્યો. બરાબર છે. એટલે હાચું બોલે આ જગત નું સનાતન સત્ય કે એને જીવતા ના રાખવા, એ તો કળિયુગ નું લક્ષણ છે. બરાબર છે. તારે તો આ બધાના ખોટા માર્ગો ચાલે છે, નહી તો ચાલે કેમ ના. હા બરાબર છે. ઘણી વાર તો એમ થાય કે આ ખુલ્લું થવું એ કેટલું બધું મોટું નસીબ કહેવાય એમ. એટલે તમારા માટે નસીબ છે, મારા માટે આ મોટામાં મોટું રિસ્ક છે, અને આને હું મારા જીવનનું એડવેન્ચરસ કહું છું. શું કહું છું? એડવેન્ચર. હા, સાહસ કહું છું. સાહસ, સાહસ. નોર્મલ ટોક. બરાબર છે. આ કોઈ પણ વ્યક્તિ આવું સાહસ લઈને ના આવે, સામર્થ્ય લઈને ના આવે, આવું બોલી જ ના શકે. બરાબર છે.
સાચી વાત સમજાય છે કારણ કે આપ જવાબદારી ભી લો છો ને એટલે પછી સાચી વાત છે એટલે કોઈ આવું બોલી જ ના શકે બોલવા માંગતા હોય તો ના બોલી શકે ના અનુભવ વગર બોલે કેવી રીતે ના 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 અને આટલું કોન્ફિડન્સ થી કેવી રીતે બોલાય ના બોલી શકે કોઈ ના બોલી શકે બરાબર છે આજે બધાને એવું જો બધા ધર્મગુરુ દુનિયાને એમ જ કેવું પડે કે ભાઈ રામની કૃપા કૃષ્ણની કૃપા મહાવીરની કૃપા કે તો મારા ગુરુની કૃપા છે એના આશીર્વાદ છે આમ જ બોલવું પડે સાચી વાત છે એ બધાના ટ્રેડિશનલ માર્ગ છે શું છે બરાબર છે ટ્રેડિશનલ અને એ લોકોને માર્ગ ચલાવવાનો છે એટલે રિલેટિવ સત્યની જ વાત કરવી પડે બીજો કોઈ ઓપ્શન પણ નથી સાચી વાત છે અને મારે માર્ગ ચલાવવાનો નથી માર્ગ આપવાનો નથી સાચી વાત છે જય સચ્ચિદાનંદ સ્વામીજી એક્ચ્યુઅલી પૂછવું તો પણ હવે ટાઈમ થઈ ગયો છે એટલે બીજી વાર ઓકે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ નિલેશભાઈ આપું વર્કિંગ હા વર્કિંગ ઓકે પ્લસ છેલ્લો છેલ્લો પ્રશ્ન સ્વામીજી જય સચ્ચિદાનંદ મારો એક નાનો જ ક્વેશ્ચન છે ચાર ગાતિક કર્મો જે આપણે કહીએ તેમાં નિત્યા જ્ઞાન નિત્યા દર્શન મોહનીય અને ચોથું કર્મ અંતરાય કર્મ એ કેવી રીતે જાય મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોહની અને અંતરાય કર્મ એટલે અંતરાય કર્મ કઈ રીતે છે એ જાણવું છે તમારે હા અંતરાય કર્મ એટલે શું કે જ્યાં સુધી મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ને મોહનીય કર્મ તમારામાં જીવતા છે ત્યાં સુધી આત્માની અનંત શક્તિઓના અનુભવનો તમને અંતરાય છે ઓકે હોવા છતાં અંતરાય છે ગોટ ભૌતિક વસ્તુનો અંતરાય નહીં સમજાય ગયું આત્માની અનંત શક્તિઓ અને આત્માના અસ્તિત્વ હોવા છતાં તમને અનુભવ થતો નથી કારણ કે મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન ને મોહનીય કર્મ છે એ જાય ત્યારે એને કારણે અંતરાય છે એને કારણે અંતરાય છે બીજું બાહ્ય કોઈ અંતરાય નથી એટલે આ ચોથું એ એના માટે કોઈ પુરુષાર્થ કરવાની જરૂર નહીં નહીં આ ત્રણ જાય એટલે ચોથું ગયું બરાબર ઓકે જય સ્વામી જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ આપણે હવે સમય થઈ ગયો છે પ્રાર્થના બોલી લઈએ હે અંતર્યામી પરમાત્મા હે અંતર્યામી પરમાત્મા આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો તેમજ મારામાં પણ બિરાજેલા છો તેમજ મારામાં પણ બિરાજેલા છો આપનું સ્વરૂપ આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે એ જ મારું સ્વરૂપ છે મારું સ્વરૂપ મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે શુદ્ધાત્મા છે હે શુદ્ધાત્મા ભગવાન હે શુદ્ધાત્મા ભગવાન હું આપને અભેદભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું હે પ્રભુ મને ક્ષમા કરો અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય